वन्देऽहं श्रीगुरु श्रीयुतपदकमलं श्रीगुरुन् वैष्णवानं च श्रीरूपं साग्रजातं सहगणरघुनाथन्वितं तं सजीवम् सात्वितं सावधूतं परिजनसहितं कृष्णचैतन्यदेवम् श्रीराधा कृष्णपादान् सहगणललिता श्रीविशाखान्विता च नमो विष्णुपदाय कृष्णपृष्ठाय भूतले श्रीभक्तिवेदान्त स्वामी इति नामिने नमस्ते सरस्वती देवी गौरवाणी निर्विशेषा शून्यवादी पाश्चात्य जय श्री कृष्ण चैतन्य प्रभु नित्यानंद श्री अद्वैत गदाधरा श्रीवासादि गौर भक्तवृंदा हरे कृष्ण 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 हरे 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 राम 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 हरे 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 कृष्ण श्रीला प्रभुपाद ની જય સર્વને જય શ્રી કૃષ્ણ हरे कृष्ण जी। धन्यवाद माता जी। हरे कृष्ण सर्वे ने। श्रीला प्रभुपाद की जय। राधा गोविंद प्रणाम। આપણે 16મો અધ્યાય શરૂ કરીએ છીએ અત્યારે। ચાલો તો આજે શ્રીમદ ભગવદ ગીતાનો આપણે 16મો અધ્યાય શરૂ કરશું, જેનું નામ છે આપણે દૈવી તથા અસુરી સ્વભાવ અથવા દૈવાસુર વિભાગ યોગ। એમાં ભગવાન શ્રી કૃષ્ણ આપણને દૈવી ગુણો વિશે જણાવશે અને સાથે સાથે આપણને અસુરી ગુણો સાથે બી જણાવશે અને કેવી રીતે અસુર લોકો એ લોકોની કાર્ય કરવાની પ્રણાલિકા હોય છે, કેવી રીતે એ લોકો વિચારે છે, કેવી રીતે એ લોકોની મનસ્થિતિ હોય છે અને કેવી ગતિ પામે છે, એ બધું પણ ભગવાન શ્રી કૃષ્ણ આપણને આ અધ્યાયમાં સરસ રીતે જ્ઞાન આપશે। તો આ અધ્યાય અર્જુનના પ્રશ્ન દ્વારા શરૂ નથી થતો, પરંતુ ભગવાન શ્રી કૃષ્ણ કહે છે કે પૂર્ણ પુરુષોત્તમ પરમેશ્વરે કહ્યું, હે ભરત પુત્ર, નિર્ભયતા, આત્મશુદ્ધિ, આધ્યાત્મિક જ્ઞાનનું સંવર્ધન, દાન, આત્મસંયમ, યજ્ઞપરાયણતા, વેદાધ્યાન, તપશ્ચર્યા, સાદાઈ, અહિંસા, સત્યતા, ક્રોધવિહીનતા, ત્યાગ, શાંતિ, છિદ્રાન્વેષણમાં અરુચિ, જીવ માત્ર પર દયા, નિર્લોભીપણું, સૌમ્યતા, લજ્જા, નિશ્ચય, તેજ, ક્ષમા, ધૈર્ય, પવિત્રતા, ઈર્ષાથી મુક્તિ તથા સન્માનની અભિલાષાથી મુક્તિ, આ સર્વ દૈવ્ય ગુણો છે। એટલે કે અહીંયા તમે જોજો લિસ્ટમાં આપણે જે પ્રમાણે કાઉન્ટ કરશું તો લગભગ 26 ગુણો આપણને દેખાશે। એટલે મેં અહીંયા લાસ્ટમાં બ્રેકેટમાં 26 લખેલું છે એ રીતે। તો આને ભગવાન શ્રી કૃષ્ણ કહે છે કે આ સર્વ દિવ્ય ગુણો છે કે જે હવે આનું રિઝલ્ટ શું છે એ પણ ભગવાન શ્રી કૃષ્ણ કહે છે કે જે દૈવિક પ્રકૃતિથી સંપન્ન દેવતુલ્ય પુરુષોમાં જોવા મળે છે। એટલે કે આપણે જોઈ શકીએ છીએ ભગવાન શ્રી કૃષ્ણ જે અહીંયા 26 ગુણો વર્ણવે છે એ જે માણસમાં હોય અથવા જે મનુષ્યમાં હોય એને ભગવાન શ્રી કૃષ્ણ આપણે કહીએ છીએ કે ભાઈ દેવતુલ્ય પુરુષોમાં, એટલે કે શું એઝ ગુડ એઝ આપણને દેવી દેવતાની કેટેગરીમાં ભગવાન શ્રી કૃષ્ણ મૂકી દે છે, જે લોકોમાં આવા બધા 26 ગુણો એવી રીતે આવેલા હોય છે એ પ્રમાણે। કારણ કે એકદમ આપણે દેવી દેવતાના સમાન સુધી પહોંચી શકીએ જો આ 26 ગુણો આપણે સરસ રીતે કેળવી લઈએ તો, એટલા જ માટે એને દૈવી ગુણો તરીકે કહેવામાં આવેલા છે।
અને આ અધ્યાયમાં ભગવાન શ્રી કૃષ્ણ આપણને બે એક્સ્ટ્રીમ ટાઈપના માણસો વિશે કહેશે કે ભાઈ એક એકદમ સારા માણસો, સાદી ભાષામાં આપણે એ કહીએ, અને એક બીજા આપણે એકદમ તદંતર ખરાબ માણસો, અથવા તો એક રીતે એવી રીતે લઈ શકીએ કે ભાઈ એક તરફ એકદમ પોઝિટિવ માણસો અને એક એકદમ નેગેટિવ માણસો, એવી રીતે બી આપણે લઈ શકીએ. તો હવે આપણે જરા સંક્ષિપ્તમાં જોઈ લઈએ કે આ 26 ગુણોને આપણે થોડા ડિસ્કસ કરી લઈએ. સૌ પ્રથમ પહેલા ભગવાન શ્રી કૃષ્ણ કહે છે કે નિર્ભયતા. નિર્ભયતા એટલે કે શું? કોઈ પણ ચીજનો ભય ન હોય, એને નિર્ભયતા કહેવાય. હવે આપણે જોઈએ છીએ કે આપણે આ ભૌતિક દુનિયામાં આવ્યા પછી આપણને કઈ ચીજોનો સૌથી વધારે ભય હોય છે? કોણ મને કહેશે આપણને? આપણે કઈ ચીજથી સૌથી વધારે ભય પામીએ છીએ આપણા જીવનકાળમાં? હરે કૃષ્ણ. અક્ષય પ્રભુજી કે છે મૃત્યુ, બરોબર. બીજા? જન્મ મૃત્યુ જરા વ્યાધિ. ચાલો, ઓકે. 4 જાતની તકલીફ જે આપણને ભોગવવી પડે છે. અને હજી બીજા શેના ભય હોય છે આપણને? જીવનમાં જે કંઈ મેળવ્યું હોય એ ટકાવી રાખવાનો અથવા તો એ ગુમાવી દેવાનો ભય હોય. હા, બરોબર, ઓકે, સરસ આન્સર મળ્યો. આના સિવાય બીજો કોઈ ભય? ઓકે, તો મોરલેસ આપણને જે જવાબ જોતા હતા એ બધા જવાબ મળી ગયા છે. તો ડેફિનેટલી આપણને સૌથી પહેલામાં મોટામાં મોટો ભય તો હોય છે મૃત્યુનો ભય. કારણ કે કઈ કાળે કઈ સમયે આવીને ઊભું રહેશે આપણને ખબર નથી, અને એ પ્રમાણે આપણને મૃત્યુનો ભય હંમેશા સતાવતો રહેતો હોય છે. અને જે પ્રમાણે મારા ખ્યાલથી આપણે પંકજ પ્રભુજીએ કીધું ને કે ભાઈ જીવનકાળ દરમિયાન આપણને જ્યાં સુધી જીવતા હોઈએ ત્યાં સુધી જે કાંઈ પણ આપણે મેળવ્યું હોય એ બધાને ટકાવી રાખવાનું, એ બધાને સાચવીને રાખવાનું આપણને ભય હોય છે. કે ભાઈ જીવીએ તો છીએ, મોતના ડરથી તો આપણે જીવીએ જ છીએ, સાથે સાથે જીવવાની સાથે બી આપણને એવા બધા ભય હોય છે કે ભાઈ ઓલો માણસ આમ કરી જશે તો, આ જગ્યાએ જઈશ તો આમ થશે તો, મેં આજે પ્રાપ્ત કરેલું છે આવી રીતે વયું જશે તો, કંઈક ને કંઈક આપણને છે ને એવા બધા ભય છે ને હંમેશા સતાવતા રહેતા હોય છે કે આમ મારું વયું જશે તો, ઓલું ખોવાઈ જશે તો, આમાં લોસ થઈ જશે તો, આમાં આવી રીતે આમ બધું વયું જશે તો, એવી રીતે શું છે બધા ટાઈપના ભય આપણને જીવનકાળ સુધી બી આપણને રહેતા જ હોય છે. એમાં હોઈ શકે આપણને જગ્યાનો ભય હોય, સિચ્યુએશન અથવા પરિસ્થિતિ અથવા સંજોગોનો ભય હોય, ક્યારેક ક્યારેક કોઈ માણસનો ભય હોય છે, અથવા તો ક્યારેક ક્યારેક કોઈ આપણને વસ્તુઓનો બી ભય એમાં લાગી જાય છે. કે આવી રીતે ભય આપણને ભય હોય છે. અને એના પછી સાથે બીજું આપણને ભય શું હોય છે કે ભાઈ આપણા મૃત્યુ પછી આપણે જે બધું આ રાખેલું છે, જે આપણી પાસે અત્યારે છે, એ કેવી રીતે કોને મળશે, કેવી રીતે બધા સાચવશે, કાળજી લેશે કે નહીં, આ પણ એક ટાઈપનો થોડો ઘણો ભય આપણને રહેતો જ હોય છે કે મારા ગયા પછી શું થશે. હંમેશા આપણે ઘણી વાર વાતચીતમાં બી આપણે કહીએ ને કે મારા ગયા પછી શું કરીશું, બોલતો? અરે ભાઈ, જે થાવો હશે થશે, પણ તમારે અત્યારે ચિંતા કરવાની શું જરૂર છે? એટલે કે આ બધી ટાઈપના 2-3 ભય છે આપણે, ઇન્ક્લુડિંગ મૃત્યુનો ભય, અને મૃત્યુની સાથે સાથે જીવનકાળ દરમિયાન બી જે બધા ભય છે આપણને, આ બધા 3 ટાઈપના ભય આપણને હંમેશા સતાવતા રહેતા હોય છે. અને જે પ્રમાણે કીધું જરા વ્યાધિ એટલે કે બુઢાપો બી આવવાનો છે, બુઢાપામાં શું થશે, કોણ રાખશે, કોણ નહીં રાખે, મારી પાસે શું હશે, આ બધી બી ડર હોય છે. અને સાથે સાથે આપણને બીમારીઓ એટલે કે વ્યાધિ ટાઈપની બધી આપણે 3 ત્રિવિધ ટાઈપના આપણને વ્યાધિ હોય આપણને. એક તો શું, કાં તો આપણને પોતાના શરીરની વ્યાધિ હોય. બધાને મ્યુટ કરી દઉં છું, પ્લીઝ પોતાને મ્યુટ રાખજો. એને શું આપણે ત્રિવિધ તાપ તરીકે જાણીએ છીએ. ત્રિવિધ તાપ એટલે 3 ટાઈપના તાપ હોય આપણને, 3 ટાઈપની તકલીફ આપણને આવે. એક તો કાં તો આપણા શરીરથી આપણને તકલીફ હોય, કંઈક ને કંઈક શરીર ખોટકાઈ ગયું હોય, કે કંઈક ને કંઈક શરીરમાં એવા પ્રોબ્લેમ ઘૂસી ગયા હોય બુઢાપામાં કે જેનાથી આપણને ભય લાગવા માંડે. પછી શું હોય, કોઈક બીજા માણસોથી આપણને તકલીફ પડતી હોય, કોઈક માણસો આપણને કન્ટિન્યુઅસલી એવી રીતે તકલીફ પહોંચાડતા હોય. અને ત્રીજો તાપ શું છે આપણે કે બી પ્રકૃતિ જે આપણા કંટ્રોલમાં હતી એના તરફથી આપણને કંઈક એવું તાપ મળે. જેમ કે અત્યારે કોરોના કાળ આવ્યો, બધાને કંઈક ને કંઈક બધાને તકલીફ પડી જે આપણા કોઈના કંટ્રોલમાં હોય ન હોય. એટલે કે આવી રીતે 3 ટાઈપના જે આપણને તકલીફો હોય છે એ પણ આપણને બુઢાપામાં હંમેશા ચિંતા કરતી હોય છે, અને આપણને એનાથી હંમેશા ભય લાગતો હોય છે કે ભાઈ બુઢાપામાં શું થશે, કેવી રીતે થશે. તો ડેફિનેટલી આ બધા જવાબ એકદમ બરોબર હતા. તો હવે આમાં જે છે ને આ બધા ભયથી આપણે મુક્ત થવાનું છે. એટલે કે શું, આપણે સરસ મજાનું જ્યારે આપણે આધ્યાત્મિક જ્ઞાન કેળવી લઈએ ત્યારે આ બધા જે ભય છે ને આપણા મનમાંથી છે ને સદંતર આસ્તે આસ્તે છે ને વયા જાય. કારણ કે સૌ પ્રથમ તો શું કે ભાઈ આપણે શરીર નથી, આપણે આત્મા છીએ.
અને આત્માનો ક્યારેય વિનાશ થતો નથી અને મૃત્યુ આવવાનું છે તો બરાબર આવી જશે. અને એવી જ રીતે ભાઈ આપણે જે પ્રમાણે બધું મેળવ્યું કર્યું હોય આપણે સ્વામિત્વ ભાવ કેળવીએ તો આપણને ચિંતા હોય ને, આપણને ખબર છે કે ભાઈ આપણે મૃત્યુ સમયે આપણે કઈ લઈને જવાના નથી, ખાલી હાથે આવ્યા છે ને ખાલી હાથે જવાના છે, તો આ બધું તો અહીંયા ને અહીંયા જ મૂકીને જવાનું છે, તો પછી શું કામ એની એટલી બધી ચિંતા કરવી કે જે થવું હશે એની થશે એ પ્રમાણે. પ્લસ પછી આપણને શું જન્મ મૃત્યુ જરા વ્યાધિની જે બધી તકલીફો જોઈએ અથવા ત્રિવિધ તાપ જોઈએ આપણે, તો એ પણ શું આપણે એકવાર આપણને જયારે આધ્યાત્મિક જ્ઞાન કેળવી લઈએ અને એ જ્ઞાનના અનુરૂપ જયારે આપણે સમજી લઈએ કે ભાઈ જે કાંઈ થાય છે એ બધું બરાબર જ થાય છે અને બધું સાચું જ થાય છે, અને જે પણ મારી સાથે બી એવી કોઈ તકલીફો ને બધું આવે છે એ મારા કર્મના ફળ પ્રમાણે જ મને મારા એ પ્રમાણે મળે છે. તો આ બધી ચીજ જયારે આપણે સમજી લઈએ, આધ્યાત્મિક જ્ઞાન જયારે આવી રીતે કેળવી લઈએ, ત્યારે શું પછી આપણે એકદમ નિશ્ચિંત થઈ જઈએ, આપણે એકદમ નિર્ભય થઈ જઈએ. પછી કોઈ ચીજ જાતનો આપણને ડર જ ન લાગે. જે સિચ્યુએશન, જે પરિસ્થિતિ, જે સંજોગો આપણી સામે આવે, જે ફાયદો થવો હોય થાય, જે નુકસાન થવું હોય થાય, જે તકલીફો આવી હોય આવે, જે સારું થવું હોય થાય, એ બધું આપણે એકદમ ભગવાનની ઈચ્છાની પ્રમાણે આપણે કેળવી લઈએ, એટલે કે આપણે એકદમ બિંદાસ થઈ જઈએ. એટલે કે ભગવાન શ્રી કૃષ્ણ સૌથી મોટો ગુણ જણાવે છે આપણને, અને આના ઉપર જ છે ને આપણે કહી શકીએ કે બધા ગુણોનું નિર્માણ થઈ શકે. કારણ કે જ્યાં સુધી આપણા મનમાં ભય છે ત્યાં સુધી આપણે આ બધા બાકીના બધા ગુણો ભીનો આપણે નિર્માણ ન કરી શકીએ. એટલે કે નિર્ભયતા છે ને એક જાતનો આપણો પાયો છે. બધા દૈવી ગુણનો આપણે જો એમાં આપણે સિંચન કરવું હોય અને એના ઉપર આપણે ઇમારત જાણવી હોય આપણે, તો સૌથી પહેલા આપણે નિર્ભય થવાની જરૂર છે. એટલે કે એ રીતે ભગવાન શ્રી કૃષ્ણ નિર્ભયતા બતાવે છે. પછી આત્મશુદ્ધિ. આત્મશુદ્ધિ એટલે કે શું? જયારે આપણા મનમાંથી બધા મોહ માયા આકર્ષણ બધા હટી જાય, રાગ દ્વેષ ક્રોધ હટી જાય અને સૌથી મોટો અહંકાર જયારે વયો જાય, ત્યારે આપણી આત્મા શુદ્ધિ થયેલી ગણાય આપણે. પછી આધ્યાત્મિક જ્ઞાનનું સંવર્ધન, એટલે કે જેમ જેમ થાય એ પ્રમાણે આપણે જ્યાં જ્યાંથી આપણને મોકો મળે આપણે આધ્યાત્મિક જ્ઞાન મેળવવાની કોશિશ કરવાની. પછી દાન. દાનને આપણે હમણાં સાઈડમાં રાખી દઈએ, પાર્કમાં રાખી દઈએ, કારણ કે આપણે કાલનો જે 17મો અધ્યાય છે ગુણત્રય વિભાગ યોગ, એમાં દાન, તાપ, તપસ્વર્યા અને ત્યાગ એ બધું સરસ રીતે આપણે જાણશું, જેમાં ભગવાન શ્રી કૃષ્ણ આપણને બતાવે છે કે કેવા ટાઈપના દાન હોઈ શકે, કેવી ટાઈપનું તપ હોઈ શકે અને કેવી ટાઈપનું આપણે ત્યાગ ને બધું બી હોઈ શકે. એ બધી ચીજ આપણે 3 ચીજ ત્યારે સમજશું આમાંથી. પછી આત્મસંયમ, એટલે કે આત્મ શું કે ભાઈ પોતાની સાથે પોતાના હંમેશા પોતે રહેતો હોય અને સુખ અને શાંતિ પામતો હોય. કારણ કે જે પ્રમાણે આત્મજ્ઞાન મળી ગયું હોય એ બધું જાણી ગયું હોય, એટલે કે પોતે પોતાના આત્મસંયમી રૂપે જ રહે. બહારના બધા મોહ માયા આકર્ષણોમાં વધારે એ વિચલિત ન થાય. યજ્ઞપરાયણતા. યજ્ઞપરાયણતા એટલે કે શું? આપણે જાણી ગયા છે કે કલયુગમાં આપણે મહામંત્રનો જાપ કરવો, હરે કૃષ્ણ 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 હરે હરે, હરે રામ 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 હરે હરે. એ મહામંત્રનો જાપ કરવો અને જેટલી માળા કરીએ એ જ આપણો યજ્ઞ છે. કારણ કે આપણે કલયુગમાં બીજો કોઈ આપણી પાસે ઉપચાર છે નહીં અને બીજો કોઈ રસ્તો પણ છે નહીં ભગવાન શ્રી કૃષ્ણની ભક્તિ કરવા માટે. પછી વેદા ધ્યાન, એટલે કે આપણા જે શાસ્ત્રો છે, વેદો છે, ઇન્ક્લુડિંગ આપણે એમાં ભગવદ્ ગીતા આવી ગઈ, ભાગવતમ આવી ગયું, એ બધાનું આપણે ધ્યાન કરીએ, પઠન કરીએ અથવા વાંચીએ. તપસ્વર્યા. તપસ્વર્યા આપણે કાલે લેશું. સાદાઈ એટલે કે સિમ્પ્લિસિટી, એટલે કે ને કે ભાઈ સિમ્પલ લિવિંગ એન્ડ હાઈ થિંકિંગ, એવા ટાઈપના વિચારથી આપણે જીવતો હોય. પછી અહિંસા. અહિંસા એટલે કે નો ડાઉટ આપણે કોઈ જીવ પ્રાણીને આપણે ઈજા ન કરવી અથવા તો આપણે એની હત્યા બી ન કરવી, એ તો આવી જાય છે અહિંસામાં. પણ સાથે સાથે અહિંસાનું મિનિંગ એ પણ છે કે ભાઈ જે કોઈ પણ આપણે આધ્યાત્મિક અથવા ધર્મના માર્ગ ઉપર ચાલતું હોય તો એનામાં આપણે રસ્તામાં પાણો તરીકે ન નાખવો, એનામાં આડું ન આવવું, એના પર રસ્તામાં અવરોધ ન બનવું, કારણ કે એ પણ આપણે એક જાતની અહિંસા ગણાય છે. આપણે જેમ ગઈકાલે આપણને ભગવાન શ્રી કૃષ્ણે કીધું હતું ને, આપણે 15મા અધ્યાયમાં જોયું હતું કે જે પોતાની આ અધ્યાયમાં જ આવશે આપણે, કે જે પોતાની અંદરમાં બી આત્મા રહેલો છે એનો પણ આપણે ઈર્ષા કરે છે અને સામેવાળાના આત્મા પણ ઈર્ષા કરે છે. એમાં આપણે શિશુપાલનો બી એક્ઝામ્પલ લેશું એ રીતે. તો આ રીતે અહિંસા આપણે એ રીતે સમજવાની છે, બે રીતે. સત્યતા એટલે કે ભાઈ ડેફિનેટલી આપણે સાચું બોલવાનું છે, સાચું કરવાનું છે, નીચ પ્રમાણે ચાલવાનું છે. ક્રોધવિહીનતા એટલે કે ક્યારેય આપણને ગુસ્સો ન આવવો જોઈએ, અને એ ભગવાન શ્રી કૃષ્ણ આપણને બીજા અધ્યાયમાં 62 અને 63મા શ્લોકમાં સરસ રીતે સમજાવેલું છે કે ભાઈ ક્રોધ આપણો કેવો વિનાશ નોતરે છે. આપણે ત્યાગ આપણે કાલે લેશું. આપણે શાંતિ એટલે કે ભાઈ પીસફુલનેસ, એટલે કે જે મળે એ બધું બરાબર શું છે, એને સંતોષ પામે અને શાંતિ પામે. છિન્દ્રાન્વેષણમાં અરુચિ એટલે કે આનો મતલબ શું છે કે ભાઈ એના લક્ષ્ય સિવાય
બીજી કોઈ ચીજમાં એને રુચિ ન હોય અને બાકી બધા ચીજમાં એનાથી વળગો રહીએ. અને આ સંદર્ભમાં આપણે એ રીતે લઈ શકીએ આપણે કે ભાઈ આપણે જેમ કે કોઈની સાથે વાતચીતો ને બધું કરતા હોઈએ ત્યારે શું છે આપણે કામની વાતો ને બધું બહુ ઓછું હોય, પણ પછી વધારે વાતો શું હોય, કાં તો લોકોની બારામાં વાતો કરતા હોઈએ આપણે, કાં ચુગલી ખાઈએ, કાં પંચાયત કરીએ, કાં નિંદા કરીએ કે એવું બધું. એટલે કે આ બધી ચીજમાંથી આપણે અરુચિ કેળવવાની, એટલે કે એમાં આપણે પ્રવૃત્ત થવું ન જોઈએ. અથવા તો છિંદ્રા વેષણમાં અરુચિ એટલે કે આપણે આપણા લક્ષ્યથી પણ આપણે વિચલિત ન થવું જોઈએ. જીવ માત્ર પર દયા એટલે કે દરેકમાં આપણે એક સમત્વ ભાવ જોવાનું છે, એક જ આત્મા જોવાની છે અને એ રીતે બધા જીવ માત્ર જે 84 લાખ ટાઈપના જેટલા પ્રકારના જીવો છે બધા ઉપર આપણે દયા તરીકે દેખાડવાનું છે. આપણે નિર્લોભીપણું એટલે કે ભાઈ ડેફિનેટલી આપણે બહુ લોભીપણું થવાનું નથી, કારણ કે એ જ ભગવાન શ્રી કૃષ્ણ આધ્યાયમાં કહેશે કે એ આપણું એક નરકનો દ્વાર છે, કામ, ક્રોધ અને લોભ. પછી સૌમ્યતા, સૌમ્યતા એટલે કે સોબરનેસ, અને લજ્જા એટલે કે શરમ. હવે આ સોબરનેસ અને લજ્જા આજના આપણે યંગસ્ટર લોકો માટે થોડુંક વધારે જરૂરી છે કે ભાઈ વડીલ લોકો સાથે કેવી રીતે બોલવું, કેવી રીતે વર્તવું, પોતાના ગુરુજનો સાથે બધાને કેવી રીતે આદર આપવું, અને લજ્જા કે ભાઈ પોતાના એપિરિયન્સ અથવા જે પ્રમાણે આપણે વસ્ત્રોને બધું ધારણ કરતા હોઈએ એ બધા આપણે કેવી રીતે આપણે પહેરવા જોઈએ સરસ રીતે ની બધું, એટલે કે ટાઈપનું કવર્ડ રીતે બધું, એટલે આ બધું સૌમ્યતા અને સોબરનેસ અને લજ્જા એમાં આવી જાય છે. આમ પછી નિશ્ચય, નિશ્ચય એટલે કે શું, જે આપણે આધ્યાત્મિક ધર્મ ઉપર માર્ગ ઉપર ચાલતા હોઈએ એમાં જે પણ આપણે નિશ્ચય અથવા સંકલ્પ લીધો હોય એને આપણે દ્રઢપૂર્વક રીતે આપણે અડેલું રહેવાનું અને એને આપણે સંપૂર્ણ રીતે સરસ રીતે પૂર્ણ કરવાનો. એ એના પ્રમાણે જે આપણો નિશ્ચય લીધેલો હોય એના ઉપર આપણે હંમેશા કાયમ રહેવાનું. તેજ, હવે આવી રીતે જયારે બધા ગુણો હોય ત્યારે તમે જોજો ઘણા માણસોમાં છે ને ઓટોમેટિકલી એક જાતનું તેજ હોય આપણે, અથવા જેને આપણે ઓરા તરીકે આપણે જાણીએ. તો એ શું છે કે ભાઈ આવો સરસ મજાનો કોઈ માણસ કોઈ બી જગ્યાએ તમે જ્યાં જઈને ઉભો રહેશો, ઉભા જઈને ઉભો રહીએ તમારે, તો ઓટોમેટિકલી એની પ્રેઝન્સ છે ને બધાને આમ લાગવા માંડે, ફીલ કરવા માંડે બધા લોકો. એટલે કે એટલું તેજસ્વી હોય યાર, એટલું એનામાં તેજ ભરેલું હોય, કારણ કે એ બધું તેજ શું છે એનામાં જ્ઞાનનું છે અને એવા ગુણોનું છે તેજ. પછી સાથે સાથે ક્ષમા એટલે કે ભાઈ આપણે બધાને માફ કરવાનો આપણે એટીટ્યુડ અથવા એપ્રોચ રાખવો જોઈએ. કોઈ પણ આપણી પાસે ગમે તે કંઈ કરીને જાય આપણે થોડુંક આપણે, અને જયારે માફી માંગવા આવે આપણે પોતાના હિસાબે બી એને માફ કરી શકીએ, અને કોઈ સામેથી માફી માંગવા આવે તો પણ આપણે એને ક્ષમા આપવાનો આપણે ગુણ કેળવવો જોઈએ આપણે. અને ધૈર્ય એટલે કે પેશન્સ, આના સંદર્ભમાં બી આપણે લઈએ કે કોઈ બી આપણને ઘણી વાર શું છે અપશબ્દો બોલી દેતા હોય, આપણું અપમાન કરી દેતા હોય, આપણને ગાળો દેતા હોય, અથવા તો આપણા પર ગુસ્સે થઈ જાય, ગમે તેવી એની પોઝિશન અથવા સિચ્યુએશન હોય, આપણે શું છે ત્યારે થોડું ઘણું આપણે પેશન્સ ધરવાનું, શાંતિ રાખવાની. એટલે કે એની સામે તરત ને તરત આપણે ઓવર રિએક્ટ નહીં કરવાનું. એ ગુસ્સોમાં આવ્યો તો આપણે બી ગુસ્સો નહીં કરવાનો, કારણ કે આપણે જાણીએ છીએ કે ભાઈ આપણે ક્રોધ નહીં કરવાનો. એ એના ત્રિગુણી માયાના હેઠળ એ અત્યારે હોઈ શકે તમો ગુણમાં જીવે છે, એ પ્રમાણે બિહેવ કરે છે, એ પ્રમાણે બોલે છે, એ પ્રમાણે અપશબ્દો વાપરે છે, એ પ્રમાણે અપમાન કરે છે, એ પ્રમાણે તમો ગુણમાં જીવે છે. પણ આપણે તો એ પ્રમાણે સત્વગુણમાં જીવીએ તો આપણે આપણું ધૈર્ય રાખવાનું. પછી પવિત્રતા એટલે કે ભાઈ હોલીનેસ, એટલે કે એમાં શું છે આપણે આપણા શરીરની પવિત્રતા, આપણા મનની પવિત્રતા, આપણા વિચારની પવિત્રતા, આપણા વર્તનની પવિત્રતા, એ બધી રીતે આપણે કેળવવાની. ઈર્ષ્યાથી મુક્તિ, ડેફિનેટલી આપણે ઈર્ષ્યા તો ક્યારેય નથી કરવાની, કારણ કે ભગવાન શ્રી કૃષ્ણ જ આપણને 7મા અધ્યાયમાં બી જણાવ્યું હતું કે જે અર્જુનને કહે છે કે તું મારી ઈર્ષ્યા નથી કરતો એટલે હું તને આ જ્ઞાન પ્રદાન કરીશ. તો ઈર્ષ્યા અને દમ આ કળિયુગનો બહુ મોટામાં મોટો દોષ છે, તો એ પણ આપણે એનાથી આપણે મુક્ત થવું જોઈએ આપણે. પછી સન્માન તથા અભિલાષાથી મુક્તિ, એટલે કે શું છે આપણે ઘણીવાર આપણને એવી ઈચ્છા હોય છે, ક્યારેક આપણે કોઈક એવું કામ કરેલું હોય અથવા ક્યારેક કઈ આપણી પોઝિશન પ્રમાણે હોય તો આપણને શું હોય કે બધા લોકો આવીને મને માન પાન આપે, બધા લોકો મને પૂછે કરે, બધા લોકો આવી રીતે મને ગણે, એવી બધી આપણી એવી અભિલાષા બધું હોય છે. તો આવું શું છે આપણે મનમાં એવું કઈ રાખવું ન જોઈએ કે ભાઈ, કારણ કે એનાથી પણ શું છે એક જાતનું આપણને ઘમંડ આવી જાય છે, એક જાતનું આપણને અભિમાન બી આવી જાય છે, અને એ રીતેથી આપણે એમાંથી મુક્ત થવાની કોશિશ કરવાની જોઈએ. કારણ કે જ્યારે ઘમંડ અને અભિમાન આવી રીતે વધી જાય માનપાનને મેળવવા, કારણ કે ઘણા લોકો આવીને આપણને માનપાન આપે એટલે આપણે એનાથી ફૂલાઈ જઈએ, ફૂલાઈને પછી આપણને ઘમંડ અને અભિમાન આવે, તો એ પણ આપણો વિનાશ જ નોતરે છે. પછી આ રીતે ભગવાન શ્રી કૃષ્ણ 26 ગુણ આપણને વર્ણવે છે, અને એને આપણે સંક્ષિપ્તમાં સમજી લીધા એક એક ગુણ કરીને. જો આમાં કોઈને કોઈ પ્રશ્ન હોય તો આપણે છેલ્લે લઈ લેશું. આ રીતે ભગવાન શ્રી કૃષ્ણ કીધા પછી કે છે કે ભાઈ દેવ તુલ્ય બરાબર છે, એટલે કે શું આપણને એઝ ગુડ એઝ આપણને દેવી દેવતાની કેટેગરીમાં ભગવાન શ્રી કૃષ્ણ મૂકી દે છે. હવે આ 1 થી 3 શ્લોકમાં ભગવાન શ્રી કૃષ્ણ દૈવી ગુણ વર્ણવે છે.
હવે ચોથા શ્લોકથી લઈને 18મા શ્લોક સુધી ભગવાન શ્રી કૃષ્ણ અસુરી લોકો વિશે વર્ણવશે. એમાં સૌપ્રથમ પહેલા ભગવાન શ્રી કૃષ્ણ એ લોકો કેવા અવગુણ હોય છે, એમાં ગુણ તો ન કહી શકીએ આપણે, પણ કેવા અવગુણ હોય છે એ દર્શાવશે. પછી આપણને અલગ અલગ રીતે આપણને અલગ અલગ શ્લોકોમાં સમજાવશે એ લોકોની કાર્ય કરવાની પ્રણાલિકા કેવી હોય છે, કેવા કાર્યમાં પ્રવૃત્ત હોય છે, એ લોકોની વિચારધારા કેવી હોય છે, મનસ્થિતિ કેવી હોય છે, એ બધું રીતે આપણને સરસ રીતે ડિટેલમાં વર્ણવશે. હવે આપણે જોઈએ ચોથા શ્લોકમાં ભગવાન શ્રી કૃષ્ણ શું કહે છે. તો ચોથા શ્લોકમાં ભગવાન શ્રી કૃષ્ણ કહે છે, હે પાર્થ, દંભ એટલે કે દેખાડો, ઘમંડ અને અભિમાન, ક્રોધ, કઠોરતા તથા અજ્ઞાન આ અસુરી પ્રકૃતિ માણસોના ગુણો છે. એટલે કે એક ટાઈપના અવગુણો છે આ બધા. દંભ એટલે આપણે જાણી ગયા છીએ કે ભાઈ દેખાડો, કારણ કે આજે માણસોને શું છે કે ભાઈ રૂપિયામાં ભલે પોકેટમાં રૂપિયો બી ન હોય પણ દેખાડો તો શું કેટલો મોટો કરવાનો હોય છે. હંમેશા બધી ચીજમાં દેખાડો જ કરવાની વધારે ઈચ્છા હોય છે. અને આજકાલનો જમાનો તો એ પ્રમાણે આપણે કહી શકીએ કે વધારે પેકેજિંગ અથવા શો ઓફ ઉપર જ આગળ વધી રહ્યો છે. એટલે કે દેખાડો જેટલો સારો કરો એટલો તમારો વધારે માલ વેચાય. પછી ઘમંડ અને અભિમાન. હવે કોણ મને કહેશે કે આ ઘમંડ અને અભિમાનમાં શું ફરક છે? આપણે હરે કૃષ્ણ પ્રયત્ન કરી શકીએ છીએ બધા, મ્યુટ કરીને બોલી શકો છો. ઘમંડ અને અભિમાન વચ્ચે શું ફરક? જયેશ પ્રભુજી, પંકજ પ્રભુજી. પોતાની પાસે જે કઈ છે એ વસ્તુની એને અભિમાન, એ વસ્તુનું એને અધિ થઈ જાય, વધારે પડતું ઘમંડ થઈ જાય. બરોબર, વધારે પડતું થઈ જાય અથવા છે એના માટે એને ઘમંડ અથવા અભિમાન. પણ એ બે વચ્ચે ફરક શું? આપણે ઘમંડ અને અભિમાન વચ્ચેનો ફરક શું? આપણે હરે કૃષ્ણ પ્રભુજી. હરે કૃષ્ણ. આપણે કોઈ કાર્ય કર્યું હોય, સારું કાર્ય કર્યું હોય અને કેટલાક લોકો આપણી વાહવાહ કરે તો આપણી અંદર જે અહમ પેદા થાય એને ઘમંડ માનવો જોઈએ, હું એવું માનું છું. ઓકે. અને અભિમાન, તમારી પાસે કોઈ વસ્તુ છે જે બીજા પાસે નથી અને એનું તમને અભિમાન થાય, એનાથી તમને જે ગર્વ પેદા થાય એને અભિમાન માનું, મારું એવું માનવું. ઓકે, પંકજ પ્રભુજી બોલો ને? હા. ઓકે, પ્રભુજી આપે એકદમ આમ કહીએ તો ઉલટું કીધું આપણે. ઉલટું, હા. હેલો. ઓકે, હા માતાજી બોલો. આપણે ઘમંડ ને ગર્વ કહી શકીએ? ઘમંડ ને ગર્વ ના માતાજી. ઓકે, ગર્વ અને અભિમાન કહી શકીએ આપણે. હા. ઓકે ઓકે, ચાલો બીજા કોઈ? ગર્વ પણ બે અર્થમાં આવે છે પ્રભુ. હા, ગર્વ પણ બે અર્થમાં આવે, એકદમ બરોબર. કારણ કે કોઈ સારું કાર્ય કર્યું હોય, બરોબર, તો એટલે એ ઘણા છોકરા, આપણા બાબા દીકરા કે કોઈ સારા માર્ક્સ મેળવ્યા હોય કે સારું અચીવમેન્ટ કર્યું તો આપણને એના ઉપર ગર્વ થાય, તો એ અભિમાનના અર્થમાં ના આવે. એ અભિમાનના અર્થમાં આવી શકે ઘણી વાર. ઓકે, આ મોરલેસ બરાબર છે, કારણ કે આમાં બહુ થીન લાઈન ડિફરન્સ છે, સમજવું બહુ ડિફિકલ્ટ છે. પછી વ્યક્તિની ભાવના ઉપર જાય. હા, બરોબર. ઓકે, પણ એની બહુ સરસ પ્રયત્ન કરો છો પંકજ પ્રભુજી. ઓકે, બીજા કોઈનો જવાબ? હું પ્રભુજી. જી માતાજી બોલો. યશોમતી. હા બોલો. પ્રભુજી, જ્યારે કાળિયાનાગને કૃષ્ણ ભગવાન મર્દન કરવા માટે જાય છે ત્યારે એની જે નાગિન હોય છે, એમની વાઈફ નાગની, કાળિયા નાગની જે વાઈફ હોય છે, એ લોકોને નાગ અતિશય બળવાન છે એનું એને ઘમંડ, અને એટલા માટે કૃષ્ણ ભગવાન જ્યારે આવે છે ત્યારે એને બાળક તરીકે સંબોધે છે. પણ પછી જ્યારે કાળિયાનાથને કૃષ્ણ ભગવાન નાખી દે છે ત્યારે એ કહે છે કે ન ઓળખ્યા ભગવંતને, તમે ભગવાન છો એ અમે તમને, એવું અમને ખ્યાલ નહીં, એટલે અમે તમને બાળક તરીકે પહેલા સંબોધન કરેલું. એટલે નાગની વાઈફને એવું શું કહેવાય, ઘમંડ હતો કે એમનો પતિ ખૂબ બળવાન છે. પણ ભગવાન જયારે પરાસ્ત કરે છે ત્યારે એમનો ઘમંડ ઓગળી જાય છે. હવે અભિમાન એટલે શું કે જયારે તમને કોઈક ખ્યાતિ તમને મળે,
કોઈક સારું કામ કરો ને ખ્યાતિ એમાં મળે તો એ ખ્યાતિને લીધે જે તમારા મનમાં જે ભાવ આવે એને તમે અભિમાન તરીકે ઓળખાવી શકો. ઓકે, ધન્યવાદ માતાજી, બહુ સરસ જવાબ આપ્યો આપે બી. તો હવે આપણે સમજીએ કે ઘમંડ અને અભિમાન વચ્ચે શું ફરક છે. આપણા બધાનો જવાબ મોરોલેસ થોડો ઘણો આપણે ક્લિયરિટી એસ્ટાબ્લિશ કરવાનો પ્રયત્ન કર્યો એ પ્રમાણે બરોબર જ હતો. આપણે શોર્ટમાં સમજી લઈએ કે ઘમંડ અને અભિમાન વચ્ચે જો આપણને કોઈ હવે પૂછે કે ભાઈ આપણે ફરક કરવાનો કહે તો સંક્ષિપ્તમાં આપણે કેવી રીતે જણાવવું. ઘમંડ શું છે, મોસ્ટલી આપણે ભૌતિક દુનિયાની જે બધી ચીજ વસ્તુઓ અથવા જે ફિઝિકલ ચીજો જે હોય છે ને એ કોઈની પાસે હોય ને તો એનું એને જે વધારે હોય તો એનો ઘમંડ આવી જાય છે. જેમ કે આપણે દાખલો લઈએ, કોઈને પૈસાનો ઘમંડ હોય, પછી શું કોઈની પાસે ઘણી બધી પ્રોપર્ટી હોય, ગાડી બંગલા તે હોય તો આપણે કહીએ એને પોતાની મિલકતનો ઘમંડ છે. અથવા ઘણી બધા લોકો પાસે કોઈ એવી બધી ચીજ વસ્તુ હોય તો એને બધાનો એનો ઘમંડ આવી જાય, એ રીતે આપણે વાપરીએ છીએ. એટલે કે ભૌતિક ચીજ વસ્તુની સાથે આપણે કનેક્ટ કરી શકીએ ઘમંડને. હવે અભિમાન જે છે ને એ આપણે જે પ્રમાણે બરાબર કીધું કે અભિમાનને બી આપણે ગર્વ તરીકે લઈ શકીએ છીએ. અને અભિમાન ક્યારેક ક્યારેક છે ને આપણે પોઝિટિવ સેન્સમાં બી યુઝ કરી શકીએ છીએ. જેમ કે પંકજ પ્રભુજીએ દાખલો નહીં આપ્યો કે ભાઈ પોતાનો પુત્ર સારા માર્ક્સે પાસ થયો હોય અથવા પોતાના પુત્ર કે પુત્રી પ્રત્યે ઘણી એવી આપણે લાયકાત એ લોકોએ કેળવેલી હોય તો એના માતા પિતાને શું એના ઉપર ગર્વ થાય અથવા તો એના ઉપર અભિમાન થાય. એટલે કે અભિમાન જે ચીજ છે ને બંને રીતે યુઝ કરી શકાય છે. પણ હવે અભિમાન જે આપણે ડિફરન્સ તરીકે જાણીએ તો અભિમાન શું છે, પોતાની પાસે એવી કોઈક લાક્ષણિકતા હોય અથવા તો પોતાની કોઈ પાસે કોઈક એવો હોદ્દો હોય જેને આપણે શું ફિઝિકલ એક્ઝિસ્ટન્સ તરીકે આપણે ન વર્ણવી શકીએ. માની લો કોઈને કોઈ એવી એજ્યુકેશનલ ડિગ્રી મળેલી હોય, કોઈની પાસે એવા ગુણ હોય, કોઈની પાસે એવો કોઈ હોદ્દો હોય જેને આપણે એ રીતે દેખાડી ન શકીએ કે જો આ મારી ફિઝિકલ ડિગ્રી છે ને આ મારી પાસે ગુણ છે ને એવું બધું. એટલે કે એને નોન ફિઝિકલ રીતે આપણે એને અભિમાન ગણીએ છીએ. ઘણા લોકોને પોતાના ગુણ પ્રત્યે અભિમાન હોય, ઘણા લોકોને પોતાની ડિગ્રીઓ ઉપર અભિમાન હોય, ઘણા લોકોને પોતાની ઇવન સુંદરતા ઉપર બી આપણે કહીએ કે અભિમાન હોય છે. એટલે કે આવી રીતે બધા અભિમાનને આપણે કેળવી શકીએ. અને ઘમંડ મોસ્ટલી બધી ભૌતિક ચીજ વસ્તુની સાથે રિલેટેડ હોય છે અને અભિમાન જે છે આપણે અવ્યક્ત ચીજોની સાથે રિલેટેડ હોય છે. આ આપણે થિન લાઈન ડિફરન્સ છે ઘમંડ અને અભિમાન વચ્ચેનો. પછી ક્રોધ, ડેફિનેટલી આ બધા લોકો જે અસુરી લોકો હોય છે એને બધાને ક્રોધ તો શું નાકની દાંડી ઉપર જ હોય છે. અને કઠોરતા એટલે કે ભાઈ મેં કીધું એમ થવું જોઈએ, મેં આમ કીધું અને તે આમ કેમ કર્યું. બધાને મ્યુટ કરી દઉં છું. કે મેં આમ કીધું ને તે આમ કેમ ન કર્યું, મેં આમ કીધું તો તેમ છતાં બી આમ કેમ કર્યું. એટલે આવી બધી કઠોરતા આપણે. અને અજ્ઞાન એટલે કે શું, જે કોઈ પણ આ બધું આધ્યાત્મિક જ્ઞાન કે કાંઈ ન હોય અને જે પોતાનામાં જ રચતા હોય. એટલે કે આ રીતે ભગવાન શ્રી કૃષ્ણ 6 ચીજ અહીંયા જણાવે છે આપણને, જે આ બધા અસુરી પ્રકૃતિ વાળા માણસોના અવગુણ તરીકે આપણને કહે છે ભગવાન શ્રી કૃષ્ણ. હવે ભગવાન શ્રી કૃષ્ણ જે આપણને આગળ કહે છે કે દિવ્ય ગુણો મોક્ષને અનુકૂળ છે અને અસુરી ગુણ બંધન આપવા માટે છે. એટલે કે જે પ્રમાણે આપણે જાણી ગયા પહેલા શ્લોકમાં ભગવાન શ્રી કૃષ્ણે કીધું કે 26 ગુણો જે છે એ દેવ તુલ્ય છે. એટલે કે ડેફિનેટલી આપણને જો એ કેટેગરી સુધી આપણે પહોંચી જઈએ તો કદાચ આપણે મોક્ષ અને મુક્તિના બી આપણે એકદમ નજીક આવી જઈએ. અહીંયા ભગવાન શ્રી કૃષ્ણ એમ નથી કહેતા કે મોક્ષ અને મુક્તિ ગેરંટેડ છે, પણ શું કહે છે અહીંયા, મોક્ષને માટે અનુકૂળ છે. એટલે એ બધા ગુણ તો આપણામાં હોવા જ જોઈએ, તો જ આપણે મોક્ષ અને મુક્તિની આપણે ઈચ્છા કેળવી શકીએ અથવા લાયકાત કેળવી શકીએ. એટલા માટે આપણને અનુકૂળ તરીકે દર્શાવે છે. અને આસુરી ગુણ બંધન આપવા માટે છે. અને આસુરી ગુણથી તો આપણે આ ભવમાં જ આપણે બંધાઈ જઈએ છીએ અને કદાચ હોઈ શકે નીચલી યોનિમાં બી જન્મ થાય છે. પછી ભગવાન શ્રી કૃષ્ણ કહે છે, હે પાંડુ પુત્ર, તું ચિંતા કરીશ નહીં, કારણ કે તું દૈવી ગુણો સાથે જન્મ્યો છે. હવે આના સંદર્ભમાં મને કહેશે કે ભગવાન શ્રી કૃષ્ણ આવી રીતે અર્જુનને કેમ કીધું? આ એક ટાઈપનું ભગવાન શ્રી કૃષ્ણ સર્ટિફિકેટ આપે છે અર્જુનને કે ભાઈ તું તો દૈવી ગુણો સાથે જન્મ્યો છે, તું ચિંતા નહીં કરતો. ભગવાન શ્રી કૃષ્ણ કેમ અહીંયા આવી રીતે આમ કહે છે અર્જુનને? કાંઈ બી આપણે પોતાનો ભાવ કહી શકો છો, આપ પ્રયત્ન કરી શકો છો. ઈર્ષ્યા નથી કરતો, બરોબર. ઓકે, એ પણ એક ગુણ છે, આપણે જાણી ગયા. કારણ કે ભગવાનનો ભક્ત છે. ભગવાનનો ભક્ત છે, બરોબર. જી રાજેન્દ્ર પ્રભુજી. કારણ કે એ દેવો દ્વારા પ્રગટ થયેલો હતો અને દેવી પ્રકૃતિ લઈને જ જન્મેલો હતો. ઓકે, ડેફિનેટલી ઇન્દ્રના પુત્ર તરીકે બી કહેવાય છે અર્જુનને, દેવી સાથે જન્મેલો હતો, બરાબર છે. હજી બીજો કોઈ જવાબ આપણે? હરે કૃષ્ણ, બોલો પ્રભુજી.
આપનો અવાજ નથી આવતો. હરે કૃષ્ણ પ્રભુજી. હરે કૃષ્ણ. હેલો. હા જી બોલો મત પ્રભુજી. અર્જુનની અંદર એટલી કરુણા અને પ્રેમ ભરેલો છે કે પોતાની સામે પોતાના શત્રુઓ ઉભા હોય છે કે જેમણે એમનું રાજપાટ બધું તૂટી પડાવ્યું તેમ છતાં પણ એના પ્રત્યે એટલે એને કરુણાનો એ યુદ્ધથી વિમુક્ત થવા માટે બરાબર છે. કરુણા અથવા દયા જે આપણે ઓલરેડી જાણી ગયા 1 થી 3 શ્લોકમાં જે ભગવાન શ્રી કૃષ્ણ કહે છે બધા જીવ માત્ર પ્રત્યે દયા દાખવવી જોઈએ, તો એ પણ એક ગુણ તો બરાબર છે. ઓકે, તો હવે આપણે જોઈએ કે ભગવાન શ્રી કૃષ્ણ અર્જુનને જે સર્ટિફિકેટ આપે છે કે ભાઈ દૈવી ગુણો સાથે તું જન્મ્યો છે. તો આને આપણે છે ને બે રીતે સમજીએ. એક તો જે આ બધા કીધેલું કે બધા ડેફિનેટલી બધા ગુણો હતા એનામાં, એટલા માટે એને ભગવાન શ્રી કૃષ્ણ કહે છે કે દૈવી ગુણો સાથે તું જન્મ્યો છે. હવે પહેલી રીત તો એ કે ભાઈ અત્યારે જયારે ભગવાન શ્રી કૃષ્ણ આ દૈવાસુર વિભાગ યુગમાં પહેલા, બીજા, ત્રીજા, ચોથા શ્લોકમાં જયારે સમજાવી દીધું કે આ બધા જે દૈવી ગુણ છે અને આ પ્રમાણે અસુરી અવગુણો છે, એટલે કે અર્જુનના મનમાં હજી ફરીથી કોઈ ડાઉટ થાય અથવા ફરીથી કોઈ પ્રશ્ન જાગે, કારણ કે હવે અત્યારે યુદ્ધ લડવા માટે તૈયાર થઈ ગયો હતો ઓલમોસ્ટ આપણે, અને હવે પછી યુદ્ધ લડવા જવાનો જ હતો આપણે, એટલે કે એને ત્યારે લાગે ને કે હું અત્યારે બધાની સામે લડાઈ કરીશ, બધાને હું મારીશ, બધા લોકો મૃત્યુ પામશે, કારણ કે ઓલરેડી વિશ્વરૂપ દર્શનમાં એને બધું જોઈ લીધું હતું કે બધા યોદ્ધા મૃત્યુ પામેલા છે. એટલે કે પછી એને પાછું લાગે ને કે ભાઈ આ બધી અસુરી વૃત્તિ તો નહીં થાય, મારા ગુરુજનોને હું મારીશ, મારા બધા પિતાના બધા વિશ્વ પિતામાને મારીશ, મારા ભાઈઓને મારીશ, મારા રિલેટિવ્સને મારીશ, બધાને મારીશ, તો એ પણ તો એ જાતની અસુરી વૃત્તિ નહીં ગણાય. એટલે કે આ પ્રશ્ન હજી એનામાં ઉદ્ભવે એની પહેલા જ ભગવાન શ્રી કૃષ્ણને એક સર્ટિફિકેટ આપી દે છે કે બેટા તું ઓલરેડી એક્ઝામમાંથી પાસ થઈ ગયો છે, આલે તારું સર્ટિફિકેટ, તું ચિંતા નહીં કરતો, કારણ કે તું દિવ્ય ગુણોથી જન્મેલો છે. એટલા માટે જો ભગવાન શ્રી કૃષ્ણ તરત વર્ડ યુઝ કરે છે તો ચિંતા કરીશ નહીં, એટલે કે પહેલા એ કે છે, એટલે કે તરત એના મનમાં પ્રશ્ન ઉઠે તો ચિંતા થાય કે હું આ બધાને મારીશ તો હું અસુરી નહીં ગણાવ, એટલે કે થાય ને પહેલા જ ભગવાન શ્રી કૃષ્ણને કહે છે તું ચિંતા નહીં કરીશ, કારણ કે તું દિવ્ય ગુણો સાથે જન્મેલો છે. અને હવે બીજી રીતે જોઈ લઈએ. આમાં શું છે કે ભાઈ આપણા માટે થોડું લર્નિંગ છે કે ભાઈ શું છે કે ભાઈ આજની તારીખમાં બી ઘણા લોકો શું છે એવા આમ કે ટીકા કરવી, પોતાની જાતને બહુ ભણેલા સમજવું, પોતાની જાતને બહુ જ્ઞાની સમજવું, એટલે આવા બધા છે ને ટીકા ટિપ્પણી કરે કે ભાઈ ધર્મરાજા યુધિષ્ઠિર, તો એ તો ધર્મરાજા યુધિષ્ઠિર કહેવાય છે, તો પછી એવા કેવા ધર્મરાજા કે ભાઈ જે જુગાર રમવા બેઠા, અને પછી હજી આગળ શું કે અરે ભાઈ એવા કેવા પછી ધર્મરાજા કે જુગાર રમવા બેઠા અને જુગારમાં બી એમાં પત્નીને દાવ લગાડી. એટલે આવા બધા બી શું છે ટીકા ટિપ્પણી કરવા વાળા હોય છે એકચ્યુઅલી. અને હજી આગળ કે ભાઈ એ લોકો તો 5 પુરુષો મળીને એક સ્ત્રીને ભોગવતા હતા, એટલે આવી બધી છે ને ટીકા ટિપ્પણી કમેન્ટ્સ ની બધું આપે. તો આપણે કોણ છીએ એ બધી ટીકા ટિપ્પણી કમેન્ટ્સ ને કરવા વાળા? જ્યારે ભગવાન શ્રી કૃષ્ણ પોતે અર્જુનને એક રિપ્રેઝેન્ટેટિવ તરીકે, પાંડુપુત્ર તરીકે કહે છે, એટલે કે બધા પાંડવોને સંબોધીને કહે છે અને એમને સર્ટિફિકેટ આપે છે કે તું તો દૈવી ગુણ સાથે જન્મેલો છે. તો આપણે બધા થોડી ને બધી સિચ્યુએશન, પરિસ્થિતિ ને બધી જોવા ગયા છે. એ કેવી પરિસ્થિતિમાં ધર્મરાજા યુધિષ્ઠિર ત્યારે જુગાર રમવા બેઠા હશે, કેવી રીતે એમના ઉપર બધું કરવામાં આવેલું હશે કે જેથી કરીને એવું બધું થયું, કોઈ આપણે જોવા નથી ગયા, બધું આપણે સાંભળેલું નહીં પ્રમાણે છે. તો પછી આપણે એના ઉપર ટીકા ટિપ્પણી કરવા વાળા કોણ છીએ આપણે? એટલે કે આવી રીતે ભગવાન શ્રી કૃષ્ણ આ રીતે બી આપણે સમજવું જોઈએ, કારણ કે બધા પાંડવો અને બધા આપણે દૈવી ગુણો સાથે જન્મેલા હતા, એ રીતે ભગવાન શ્રી કૃષ્ણ અહીંયા વર્ણવે છે. અને આપણને કોઈ અધિકાર નથી પ્રમાણે કોઈ ટીકા ટિપ્પણી કરવાનો. આ બધું સમજાવ્યા પછી ભગવાન શ્રી કૃષ્ણ હજી આગળ કહે છે આપણને 7મા શ્લોકમાં કહે છે, જે લોકો આસુરી હોય છે તેઓ જાણતા નથી કે શું કરવું જોઈએ અને શું ન કરવું જોઈએ. ડેફિનેટલી આજે આપણે પિક્ચર જ ઘણું બધું આપણને કહી જાય છે અને ઘણું બધું એક્સપ્લેનેશન કરી જાય છે. આજના યંગસ્ટરમાં ને બધામાં આપણે જોઈએ છીએ થોડી ઘણી આપણે ભૌતિક દુનિયાની ડિગ્રીઓ મેળવેલી હોય, જ્ઞાન મેળવેલું હોય અને થોડી ઘણી હાઈ પેડ સેલેરી જોબ ને બધું મળી જતું હોય, તેના લગભગ 70-80% બધી ઇન્કમ આવી જ રીતે બધી વપરાઈ જતી હોય છે. અને એ લોકોને કાંઈ ખબર નથી હોતી કે ભાઈ પોતે શું કરવું જોઈએ, શું ન કરવું જોઈએ, અથવા તો શું કરી રહ્યા છે એને ઓર સરસ રીતે આગળ વધારવું જોઈએ, અને શું નથી કરી રહ્યા એને આપણે ઓર સરસ રીતે આપણે સદંતર રીતે બંધ બી કરી દેવું જોઈએ. બધું કાંઈ લોકોને કઈ જ્ઞાન હોતું નથી કે ભાઈ ચાલો હું આ ચીજ જે કરું છું એ ખોટું કરું છું, મારે આને સદંતર બંધ કરવી જોઈએ, અને આ ચીજ જે નથી કરતો એ મારે હવે એને આગળ સરસ રીતે વધારવી જોઈએ. આવું બધું ચીજ એને સાચું ખોટું, કરવું ન કરવું, કોને વધારે કરવું, કોને ઓછું કરવું, કોને સદંતર બંધ કરવું, કોને વધારે ઓર સરસ રીતે આગળ વધારવા, બધું કોઈ જાતનું ડિફરન્શિએટ કરી શકતા નથી. બસ ખાલી પોતાનામાં જ એ લોકો જીવતા હોય છે.
તેઓમાં નથી પવિત્રતા, નથી ઉચિત આચરણ કે નથી સત્ય જોવા મળતું. આ રીતે ઘણું ખરું આપણને આજકાલના યંગસ્ટર પેઢીમાં આપણને જોવા મળે છે બધું. પછી ભગવાન શ્રી કૃષ્ણ હવે 8મા શ્લોકમાં કહે છે કે તેઓ એટલે કોણ? કહે અસુરી લોકો. તેઓ કહે છે કે જગત મિથ્યા છે. ક્યાંથી મિથ્યા હોય? ભગવાન શ્રી કૃષ્ણે 7મા અધ્યાયમાં આપણને કીધું કે આ સૃષ્ટિનું ધારણ કરતા ને બધું હું જ છું. મારી જ ભૌતિક શક્તિ અને મારી પરાશક્તિ દ્વારા ભૌતિક દુનિયાનું સર્જન થયેલું છે. તો પછી મિથ્યા થવાનો તો કોઈ સવાલ જ નથી, તેનો કોઈ આધાર નથી. ભગવાન શ્રી કૃષ્ણ આપણને સરસ મજાને એક એક્ઝામ્પલ આપીને બી સમજાવ્યું હતું. જે મોતીની માળાનો એક્ઝામ્પલ યાદ કરો, જેમાં ભગવાન શ્રી કૃષ્ણ કહે છે એમાં બધામાં દોરારૂપી પરોવાયેલો છું હું, અને બધાનું નિયમન કરું છું, બધાનું આપણે સંચાલક કરું છું, બધાનું આપણે આયોજન ને બધું એમના તરફથી થયેલું છે. અને તેમને નિયમન કોઈ ઈશ્વર દ્વારા નથી થતું. એટલે કે આવી રીતે એ લોકોની પોતાનું મનગઢત કે છે. જ્યારે ભગવાન શ્રી કૃષ્ણ આપણને ઓલરેડી 7મા અને 9મા અધ્યાય બંનેમાં જે આપણને જ્ઞાન આપ્યું છે એ પ્રમાણે આપણે જાણી ગયા છે કે આખું જે ભૌતિક દુનિયામાં ચર, અચર, સ્થાવર, જંગમ જે કઈ ચીજ છે, જે કઈ પણ અસ્તિત્વમાં છે, બધું એમના થકી છે. એ જ એમના ધારણ કરતા છે, પોષણ કરતા છે, પાલન કરતા છે. તો આવી રીતે પછી ક્યાંથી હોય? આ લોકો પોતાનું જે પ્રમાણે લોજિક ચલાવે. એટલે કે એક તરફ તો પોતે સદંતર રીતે ભગવાનને ખોટા માને છે. હવે ક્યારેક કોઈ ચીજને આપણે કોઈ માણસને ખોટા સાબિત કરવા હોય તો આપણે પોતાની બી તો કોઈ થિયોરી આપવી જોઈએ ને. એટલે હવે એ લોકો શું પોતાની થિયોરી આપે છે? એટલે શું કે છે કે તેમનું કહેવું છે, એટલે કે આવા અસુરી એનું કહેવું છે કે કામેચ્છાથી ઉત્પન્ન થયેલું અને કામ સિવાય તેનું બીજું કોઈ કારણ નથી. એટલે કે આ બધી ભૌતિક સૃષ્ટિને બધું જે પ્રગટ થયેલું છે આપણી સામે, જે વિસ્તરે છે અને પરિવર્તનશીલ છે, એ શેના કારણે છે એ લોકોના હિસાબે? તો કે ખાલી કામેચ્છાથી. જો એવું જ હોત તો આજની તારીખમાં આપણે જોઈએ છીએ કે ભાઈ ઘણા દંપતીને લોકો કેટલો પ્રયાસ કરે છે, તેમ છતાં બી લોકોને બાળકની કઈ નથી થતું. પછી જયારે ભગવાનની માનતા માને છે ને બધું કરે છે, અને જો ભગવાનની કૃપા થાય ત્યારે જઈને લોકોને પ્રાપ્ત થાય છે. તો ક્યાંથી એવી? જો ખાલી કામેચ્છાથી થતું હોય તો પછી આવી જ ઓટોમેટિકલી થવું જોઈએ? એવું બધું બી નથી આપણે. અને આની પાછળ બધા કેટલા બધા આપણે નવા જે અત્યારે બધા સાયન્ટિફિક જે બધા નવા ઉપચારો નીકળેલા છે એ બધા કેવા ચાલે છે અને કેટલામાં ગોરખ ધંધા હોય છે, અને એના સક્સેસ રેશિયો બી કેટલા પોઈન્ટ% હોય છે, આપણને એ પણ ખબર છે બધું. એટલે કે આ બધું પોતાનું જે લોકો લોજિક આપે છે એ સદંતર ખોટું જ છે આપણે. હવે પછી ભગવાન શ્રી કૃષ્ણ આપણને હજી 8મા શ્લોકમાં કહે છે, 9મા શ્લોકમાં કહે છે આપણને કે આવો નિષ્કર્ષનું અનુગમન કરીને, એટલે કે જે પ્રમાણે પોતાની જે થિયોરી છે એ પ્રમાણે ચલાવીને, એટલે એનું અનુગમન કરીને અથવા એને અનુસરીને આસુરી લોકો જેમને આત્મજ્ઞાન ખોઈ દીધું છે, બાય ચાન્સ થોડું ઘણું મેળવવું હશે એ પણ ખોવાઈ ગયું છે બધું, અને જેઓ બુદ્ધિહીન છે એવા બિન ઉપયોગી તથા ભયાવહ કાર્યોમાં પ્રવૃત્ત હોય છે, જે સંસારનો વિનાશ કરવાને માટે હોય છે. તો આના સંદર્ભમાં બી આપણે 1-2 દાખલા લઈ લઈએ કે ભાઈ આજે આપણે જોઈએ છીએ કે ભાઈ ટેરરિઝમ ને બધું જે છે, કેટલી આવી બધી ભયાવહ કાર્યોમાં ને બધામાં એ લોકો પ્રવૃત્ત હોય છે. ખાલી પોતપોતાની આવી રીતે થિયોરી ને બધું ચલાવે છે, અને બધી જગ્યાએ વિનાશ સર્જવો અથવા બધાને ભયમાં રાખવું, બધાને ડર રાખવો, આતંક ફેલાવવો, આ બધા જ કાર્યોમાં એ લોકો પ્રવૃત્ત હોય છે. કારણ કે એ લોકોનો મેઇન ઓબ્જેક્ટિવ ને બધું શું હોય છે? બધી જગ્યાએ બધો વિનાશ કરવાનો. એવી રીતે આજે એના સંદર્ભમાં આપણે બીજું એક એક્ઝામ્પલ બી લઈ શકીએ. અત્યારે જે રશિયા અને યુક્રેનનું બધું જે યુદ્ધ ચાલી રહ્યું છે, આપણે એનાથી શું ફાયદો મળવાનો છે, શું પ્રોડક્ટિવિટી મળવાની છે, કઈ સારું કાર્ય થઈ રહ્યું છે આપણે? પણ ના, ડેફિનેટલી આ બધી ચીજો છે ને આમ આખું આપણે કહે ને કે ભાઈ ઘણી ઉથલ પાથલ ને બધું આપણે કરવાનું છે. કેટલા લોકોને બધું નુકસાન થશે, કેટલી ઇકોનોમી ફેલ થશે, બધું એ લોકોને કાંઈ વિચારવાનું એમાં ઇન્ટરેસ્ટ જ નથી, અને બસ આવી અસુરી વૃત્તિમાં એમાં જે લોકો પડેલા હોય છે. હવે પછી ભગવાન શ્રી કૃષ્ણ 10મા શ્લોકમાં કહે છે, કદાપી સંતુષ્ટ ન થનારા, કામનો આશ્રય લઈને તથા ગર્વના મદમાં તથા મિથ્યા પ્રતિષ્ઠામાં ડૂબેલા આસુરી લોકો આ થઈને હંમેશા ક્ષણભંગુર વસ્તુ દ્વારા અપવિત્ર કર્મનું વ્રત લેતા હોય છે. એટલે કે ભગવાન શ્રી કૃષ્ણ એ લોકોની કાર્ય કરવાની પ્રણાલિકા કેવી હોય છે એ બધું આપણને અહીંયા વર્ણવે છે. કેવી રીતે લોકો પોતાની મનસ્થિતિ હોય છે એ બધું વર્ણવે છે. અને એમાં સાથે સાથે આપણને કહે છે કે ભાઈ અપવિત્ર કર્મનું વ્રત લેતા હોય છે. તો આના સંદર્ભમાં બી આપણે 1-2 દાખલા લઈ લઈએ. આખો અધ્યાય આપણને જે ભગવાન શ્રી કૃષ્ણ વર્ણવે છે ને, એ આપણને શું છે કે ભાઈ 4થા અધ્યાયથી લઈને 18મા શ્લોક સુધી આખી અસુરી વૃત્તિને બધું વર્ણવે છે. તો એને આપણે સમજવાની શું કામ જરૂરી છે એ બી આપણે સમજી લઈએ. બધાને મ્યુટ કરી દઈશું. પ્લીઝ પોતપોતાને મ્યુટ રાખજો, બેકગ્રાઉન્ડ અવાજ બહુ આવે છે. કે ભાઈ આ બધાની ચીજને આપણે સમજવાનું શું કામ આપણે?
કારણ કે આપણે તો માની લો અત્યારે આધ્યાત્મિક રસ્તા ઉપર ચાલીએ છીએ અને આપણે જેટલી હોઈ શકે આપણે દૈવી ગુણનું આપણે નિર્માણ કરશું એ રીતે. પણ આ બધા અસુરી ગુણો જે ભગવાન શ્રી કૃષ્ણે વર્ણવેલું છે, કેમ ભગવાન શ્રી કૃષ્ણે 3 શ્લોકમાં દૈવી ગુણ આપણને મેન્શન કરી દીધા અને 4થા થી લઈને 18મા શ્લોક સુધી ભગવાન શ્રી કૃષ્ણ બધું વર્ણવે છે? કારણ કે એમને પણ બધું ખબર હશે કે ભાઈ કળિયુગમાં કેવો સમય ને બધું આવવાનું છે. તો આપણા માટે પણ એટલા માટે ફાયદાકારક છે કે સૌ પ્રથમ તો આપણે આ બધી રીતે જ્યારે જાણી લઈએ ને ત્યારે એવી રીતે કોઈ આપણી માણસ આપણે સંસર્ગમાં આવે કે શું છે આપણે એને ઓળખી શકીએ, પારખી શકીએ કે ભાઈ આ માણસ અસુરી ટાઈપનો છે. કારણ કે જે પ્રમાણે આપણને જ્ઞાન મળ્યું હોય એ પ્રમાણે એની વાતોથી, એના બિહેવિયરથી, એના કર્મથી આપણે એને ઓળખી શકીએ કે હા ભાઈ આ માણસ અસુરી ટાઈપનો છે. એક ફાયદો એ થયો. બીજો ફાયદો એ કે જ્યારે આપણે એને જાણી લઈએ, ઓળખી લઈએ કે ભાઈ આ અસુરી માણસ છે, તો આપણે શું એનાથી થોડોક આપણે અસંગ કેળવીએ આપણે, અથવા તો આપણે એનાથી થોડા અળગા થઈએ આપણે. અને એ રીતે આપણને બીજો ફાયદો થાય. અને ત્રીજો ફાયદો એ કે માની લ્યો કાલે ઉઠીને એને પોતાની લાઈફમાં યુ ટર્ન લીધો, એવા અસુરી માણસ પાસેથી એને યુ ટર્ન લીધો અને યુ ટર્ન લઈને પોતાને સમજવા માંડે કે ભાઈ હવે મારે સાચા રસ્તા ઉપર આવવું છે. અને ક્યારેક આવી રીતે યુ ટર્ન લીધેલો અસુર આપણી પાસે આવે અને આપણી પાસે કોઈ જ્ઞાનની આપણે માગીએ તો આપણે પણ એને એ રીતે આપણે સારા માર્ગે દોરવણી કરી શકીએ અથવા એને સમજાવી શકીએ. આ 3 ફાયદા આપણને થઈ શકે. એ રીતે માટે આપણે અસુરી ગુણોને સરસ રીતે સમજવા જરૂરી છે અને એ જ રીતે આપણે એક પ્રમાણે બધા દાખલા લઈને આપણે સમજવાની કોશિશ કરીએ છીએ આપણે. તો આના પર સંદર્ભમાં બી આપણે જોઈ લઈએ કે ભાઈ અપવિત્ર કર્મનું વ્રત લેતા હોય છે. અપવિત્ર કર્મનું વ્રત એટલે કેવી રીતે? તો 1-2 દાખલા આપો આપણે. જેમ કે માની લો કોઈ માણસને એવો કોઈ પીણાનો શોખ હોય જે રેગ્યુલરલી લેતા હોય. હવે એ લોકો શું કરે, પોતાની લાઈફમાં એવું કંઈક વ્રત લે કે ભાઈ શનિવારે હું નથી લેતો. અરે ભાઈ તને ખબર જ છે કે આ બધું લેવું ખરાબ છે એટલે તો તું શનિવારે નથી લેવાનું તે વ્રત લીધું છે ને, તો પછી બાકી બધા દિવસે શું કામે લેસ? એટલે કે પાછું શું છે એમાં એ લોકો પ્રાઉડ ફીલ કરતા હોય, ના ભાઈ આજે તો શનિવાર છે ને, આજે નહીં ચાલે, આજે હું દૂર રહું છું, શનિવારે મારાથી નથી લેવાતું, શનિવારનું મારું વ્રત છે. પછી માની લે એવું કોઈ ખાવા પીવાની ચીજમાં બી એને આવો શોખ હોય આપણે, તો એમાં પણ શું એમાં વ્રત રાખે કે ભાઈ ગુરુવારે આ ચીજો નથી ખાતો બધી. આપ સમજી શકો છો કે જે પ્રમાણે ફોટા ને બધું છે એ પ્રમાણે કે ભાઈ ગુરુવારે આ બધું નથી ખાતો, એનાથી હું દૂર રહું છું. એટલે આ બધું શું ભાઈ કેવી રીતે આ દિવસે ખાવાનું અને આ દિવસે નહીં ખાવાનું, એટલે કે શું એમાં પાછું પોતાનો ગર્વ સમજે. એમાં જેમ આપણે સમજ્યા ને ગર્વ અને અભિમાન, એવી રીતે કે ભાઈ આ જે ક્વોલિટીઝ છે બધી બંને પોતા ગુણ સમજે છે કે ભાઈ અઠવાડિયામાં 1 દિવસ એવું નથી ખાતો અથવા 1 દિવસ એવું નથી પીતો. એને પોતાનો ગુણ સમજે છે, એના ઉપર એને અભિમાન હોય છે, એના ઉપર એને ગર્વ હોય છે અને પ્રાઉડલી બધાની વચ્ચે સામે કે ના ભાઈ આ દિવસે તો મને નહીં ચાલે, જો એ દિવસે કોઈ એને કોઈ ઓફર કરે તો આ દિવસે નહીં, આવી રીતે. એટલે કે આવી ટાઈપના એ લોકોના વ્રત હોય છે. પછી 11મા અને 12મા શ્લોકમાં ભગવાન શ્રી કૃષ્ણ કહે છે તેઓ એવો વિશ્વાસ ધરાવે છે, એટલે કે વળી પાછા એ લોકો કોન્ફિડન્ટ બી હોય છે, એટલે કે આવો વિશ્વાસ બી ધરાવે છે અસુરી લોકો. શેનો? કે ભાઈ ધરાવે છે કે ઇન્દ્રિયોની તૃપ્તિ એ જ માનવ સમાજ સભ્યતાની મુખ્ય જરૂરિયાત છે. એ રીતે અંતકાળ સુધી તેમને અપાર ચિંતા રહે છે. ડેફિનેટલી ચિંતા જ રહેવાની છે, કારણ કે ઇન્દ્રિય તૃપ્તિ તો કોઈથી થવાની જ નથી. એક ઈચ્છા પછી બીજી, પછી બીજી, પછી ત્રીજી, પછી ચાલ્યા જ કરવાની છે આપણને. તો પછી ચિંતા રહેવાની જ છે આપણે અંતકાળ સુધી. તેઓ લક્ષ્યાવધિ ચિંતાઓની ઝાડમાં બંધાયેલા રહીને અને કામ તથા ક્રોધમાં ડૂબેલા રહીને ઇન્દ્રિય તૃપ્તિ માટે અનૈતિક સાધનો દ્વારા ધન સંગ્રહ કરે છે. એટલે કે આ લોકો જે બધી પ્રવૃત્તિઓમાં ઇન્વોલ્વ થયેલા હોય છે એ પણ ભગવાન શ્રી કૃષ્ણ અહીંયા વર્ણવે છે અને એના મારફત આપણને સમજાવે છે કે ઘણી બધી એવી ઇલીગલ એક્ટિવિટીઝમાં એ લોકો બધા અથવા તો અનૈતિક સાધનો દ્વારા એ લોકો ધન સંગ્રહની પ્રવૃત્તિઓમાં લાગેલા હોય છે. જેના સંદર્ભમાં આપણે આજની તારીખમાં બધું જે કરપ્શન ને આ ને તેને બધું ફેલાય છે એ બધું આના જ કારણે આપણે લાગેલું હોય છે. એટલે કે આ બધા અસુરી લોકો બી આવી બધી એક્ટિવિટીઝ માટે એમાં બધામાં પ્રવૃત્ત થયેલા હોય છે. પછી હવે ભગવાન શ્રી કૃષ્ણ આપણને કહે છે 13, 14 અને 15મા શ્લોકમાં ભગવાન શ્રી કૃષ્ણ એ લોકોની મનસ્થિતિ ઉપર આપણને વર્ણવે છે કે આસુરી મનુષ્ય વિચારે છે કે આજે મારી પાસે આટલું બધું ધન છે અને મારી યોજનાઓ દ્વારા હું વળી વધારે ધન મેળવીશ. એટલે જે પ્રમાણે એ લોકોનું શું છે એવા કંઈક ને કંઈક નવા પ્લાન જ ક્રિએટ કરતા હોય. પ્લાન એ શું બધા નેગેટિવ જ પ્લાન હોય કે ભાઈ આજે આટલું ધન છે, આ પ્લાન કરીશ, હવે આટલા પાછા બમણા થશે, ટ્રિપલ થશે ને એવી રીતે. આપણે જેમ કે આપણે એક્ઝામ્પલ બી લઈ શકીએ, આપણે સટ્ટા બજાર છે, કેસિનો છે, જુગાર છે, આ બધું શું છે એ લોકોના આવા જ બધા પ્લાનો ને બધામાં એ લોકો આગળ વધતા રહેતા હોય કે કેવી રીતે આપણે મલ્ટીપ્લાય કરવા માંડીને કેવી રીતે ડબલ ટ્રિપલ ને બધું કરવું આપણે. અને એવી જ રીતે રજોગુણી અને તમોગુણીમાં એ લોકો જીવતા હોય.
હાલમાં આટલું છે અને ભવિષ્યમાં તે વધીને વધારે થઈ જશે, તે મારો શત્રુ છે અને મેં તેને મારી નાખ્યો છે અને મારા બીજા શત્રુઓ પણ માર્યા જશે. હવે ડેફિનેટલી આવું જે અનૈતિક સાધનો ને બધું કરતા હોય, એટલે કે અથવા તો નેગેટિવ કર્મોમાં જે બધા પ્રવૃત્ત થયેલા હોય ને, તો તમે જોજો એ લોકોના રસ્તામાં છે ને અવરોધ વધારે આવે, અને જેમ જેમ એ લોકો એક એક અવરોધોને પાર પાડતા જાય એમ એમ એ લોકો શું છે પોતાના મનમાં ઓર અભિમાની, ઓર ગર્વ અને એવી બધી પૈસાનો ઘમંડ ને આ ને તે બધું એ લોકોના મનમાં કેળવાતું જતું હોય. અને શું કે ભાઈ આ અવરોધો મેં દૂર કર્યા અને હટાવ્યો, ઓલાને આવી રીતે આમ દૂર કર્યો અને આમ ત્યાં મારી નાખ્યો, અને હવે હજી જે કાંઈ પણ આવશે એનાથી મોટો આવશે એ પ્રમાણે પણ એને હું દૂર કરીશ. એટલે કે આવી ટાઈપની લોકો બધાને એવી ઈચ્છા અથવા મનસ્થિતિ લોકો કેળવતા જતા હોય. પછી હજી આગળ કહે છે કે હું બધી વસ્તુઓનો સ્વામી છું, હું ભોગતા છું, હું સિદ્ધ છું, હું શક્તિશાળી છું અને સુખી છું. એટલે ભાઈ એ બધું અલ્પ માત્રામાં છે એની પાસે, તેમ છતાં પણ પોતાને જાણે દુનિયાનો સ્વામી તરીકે સમજી લે, દુનિયાનો માલિક તરીકે સમજી લે, અને એવી રીતે લોકો વર્તતા હોય છે. અને આપણે જાણી ગયા છે 5મા અધ્યાયના 29મા શ્લોકમાં બધાનો ભોગતા તો ભગવાન શ્રી કૃષ્ણ પોતે જ છે આપણે, અને બધાના સ્વામી પણ એ પોતે જ છે આપણને, અને એમની પાસે જે શક્તિ ને બધું છે, બાકી કોઈના પાસે પ્રમાણે શક્તિ તો છે બી નહીં. તેમ છતાં આ લોકો શું થોડું ઘણું મેળવેલું હોય અને આટલો મોટો અભિમાન ને ઘમંડ ને બધું કેળવી લે, પૈસાનો ઘમંડ, પોતાનો આ રીતે આમ પોતે જે હાસિલ કર્યું બધું એવી રીતે. હું સૌથી વધુ ધનવાન છું તથા મારી આજુબાજુ કુળવાન સંબંધીઓ છે. કુળવાન સંબંધીઓ એટલે કે શું? આ લોકોની આજુબાજુ છે ને બધા ખુશામતકારીઓ અને જે ચમચાગીરીઓ બધા હોય ને, એ લોકો બધા એને પોતાના કુળવાન સંબંધીઓ સમજતા હોય, કારણ કે આવા માણસો શું છે હંમેશા એ લોકોના તરફથી બધા ઘેરાયેલા રહેતા હોય. કોઈ અન્ય મારા જેવો બળવાન નથી તથા સુખી નથી. હું યજ્ઞો કરીશ, હું દાન કરીશ અને એ રીતે આનંદ પામીશ. એટલે કે આ લોકો અસુરી લોકો બી યજ્ઞ ને દાન કરતા હોય, અને કેવી ભાવનાથી અને કેવી રીતે યજ્ઞ દાન કરતા હોય છે એ આપણે કાલના અધ્યાયમાં સરસ રીતે સમજશું. યજ્ઞ, તપ અને દાન, આ પ્રમાણે આવા મનુષ્યો મોહમાં ફસાયેલા હોય છે. એટલે કેવી ગતિ થાય છે આપણે સમજી શકીએ છીએ. પછી 16મા શ્લોકમાં ભગવાન શ્રી કૃષ્ણ કહે છે કે આ લોકોની ગતિ હવે કેવી રીતે થાય છે એ આપણને કહે છે. આ પ્રમાણે વિવિધ ચિંતાઓથી ઉદ્વિગ્ન થયેલા અને મોહજાળ બંધનમાં ફસાયેલા તેઓ ઇન્દ્રિય ભોગમાં અત્યંત અનાસક્ત બને છે અને નરકમાં પડે છે. એટલે કે અલ્ટિમેટલી લોકોની ડેસ્ટિની, અલ્ટિમેટલી ગતિ શું? તો કે ભાઈ નરક જ, એના સિવાય બીજું કોઈ લોકોની ગતિ છે જ નહીં. આ જ રીતે ભગવાન શ્રી કૃષ્ણ આપણને શ્લોકમાં કહે છે, 16મા શ્લોકમાં સમજાવે છે, એ લોકો નરકમાં જ જાય છે. પછી હવે 19મા શ્લોકમાં કહે છે આપણને કે જે લોકો ઈર્ષ્યાળુ તથા ક્રૂર છે અને નરાધમ છે, તેમને હું વિભિન્ન આસુરી યોનિમાં મૂકીને નિરંતર ભવસાગરમાં નાખ્યા કરું છું. એટલે કે આવી રીતે ક્રૂરતા અને આવી રીતે ઈર્ષ્યાળુ જે હોય અને એવી રીતે પોતાનું જીવન ગુજારતા હોય, એવા કાર્યોમાં પ્રવૃત્ત હોય, એવી વિચાર શ્રેણી હોય, એવી મનસ્થિતિ હોય, જે પ્રમાણે આપણા બધા આગલા શ્લોકોમાં જોયું એ પ્રમાણે ભગવાન શ્રી કૃષ્ણ જે વર્ણવે છે, કન્ટિન્યુઅસલી લોકો અસુરી યોનિમાં જ જન્મ લેતા હોય, અને એ લોકો શું છે આ મૃત્યુ લોકમાં અથવા તો નીચેના લોકમાં જે લોકોનો જન્મ પ્રાપ્ત થાય છે. પછી 20મા શ્લોકમાં ભગવાન શ્રી કૃષ્ણ કહે છે, હે કુંતી પુત્ર, આવા મનુષ્ય અસુરી યોનિમાં વારંવાર જન્મ ગ્રહણ કરીને મારે સુધી ક્યારેય પહોંચી શકતા નથી. તેઓ ક્રમશ અત્યંત અધમ જીવનની ગતિ પામે છે. એટલે લોએસ્ટ ટુ લોએસ્ટ ક્રીચર આપણે જે કહીએ ને જીવાત્મા, એવી રીતે એમાં એ લોકોનો જન્મ પ્રાપ્ત થતો જાય છે, કારણ કે એ લોકો કન્ટિન્યુઅસલી એટલા બધા કૃત્ય, નેગેટિવ કૃત્ય ને બધું કરેલું હોય છે કે હોઈ શકે કદાચ એક જન્મ એ લોકોને બધાનો ફળ તરીકે ન મળે, એટલે એના પછીનો જન્મ ઓર નીચેના ઓલામાં મળે, એના પછીનો જન્મ ઓર નીચે ના મળે, કારણ કે એટલા બધા એ લોકોએ કૃત્ય, નેગેટિવ કૃત્ય ને બધું કરેલું હોય છે. એટલે કે આ રીતે ભગવાન શ્રી કૃષ્ણ કહે છે સદંતર એવી રીતે કન્ટિન્યુઅસલી વારંવાર નીચલી યોનિમાં અથવા તો આપણે અસુરી યોનિમાં જે લોકો જન્મ પ્રાપ્ત કરે છે અને એકદમ અધમ ગતિ જીવનની પામે છે. પછી હવે ભગવાન શ્રી કૃષ્ણ 21મા શ્લોકમાં આપણને નરકની ડેફિનેશન આપે છે. એટલે કે આ નરકના 3 દ્વાર છે. ક્યાં 3 દ્વાર છે? તો કે કામ, ક્રોધ અને લોભ. એટલે કે ઈચ્છા, ગુસ્સો અને આપણે લોભિયાપણું. આ 3 આપણને નરકના દ્વાર તરીકે વર્ણવે છે. દરેક શાણા મનુષ્ય તેનો ત્યાગ કરવો જોઈએ, કારણ કે તેમનાથી આત્માનું પતન થાય છે. હવે આના સંદર્ભમાં બી આપણે એક્ઝામ્પલ લઈ લઈએ. જેમ આપણે શું છે રાતના સૂતા પહેલા શું આપણા ઘરના દરવાજો બધા સરસ રીતે લોક કરીએ, સ્ટોપર મારીએ, ક્યારેક ડબલ લોક કરીએ, તાળું મારીએ, છીટકલી કે જે કાંઈ પણ હોય બધું આપણે સરસ રીતે બધું પેક કરીએ. શું કામે પેક કરીએ બધું આપણે? તો કે ભાઈ આપણા જીવનને બી, આપણા જાનહાનીને બી નુકસાન ન થાય, અને જે ચીજ વસ્તુઓ છે એ બધાને બી નુકસાન ન થાય, કારણ કે આ બધી ચીજનો આપણને ભય રહેવાનો છે, જે પ્રમાણે જ્યાં સુધી આપણે જીવીએ છીએ ત્યાં સુધી આપણને.
તો હવે જો આપણે એ બધી ચીજો જે આપણી સાથે નથી આવવાની એની આપણે આટલી સરસ સુરક્ષા કરતા હોઈએ, રાતના 2-3 વાર આપણે તાળા બી ચેક કરવા ક્યારેક ક્યારેક કોઈને હોય છે એવી તો ઉઠીને જોવે ને બધું હોય છે, તો એના માટે જો આપણે ડબલ લોક, ટ્રિપલ લોક ને બધું કરતા હોઈએ અને એવી રીતે બધું બંધ કરતા હોઈએ કે જે ચીજો આપણી સાથે નથી આવવાની, તો પછી આપણી સાથે જે આવવાનું છે એની આપણે શું કામે દેખભાળ ન કરવી જોઈએ? અથવા તો જે પ્રમાણે ભગવાન શ્રી કૃષ્ણે આપણને કીધું કે જે આપણે નરકના 3 દ્વાર છે, આપણે આપણા જીવનમાંથી 3 દ્વારને કેમ આપણે બંધ નથી કરી દેતા? આપણા ઘરનો દરવાજો અને બારી બારણાની બધું આપણે સરસ રીતે બંધ કરીએ છીએ, તો જો આપણે 3 દ્વાર આપણા બંધ કરી દઈએ તો એટલીસ્ટ આપણે નરકના તો 3 દ્વાર બંધ કરી દીધા, હવે આપણે ઉચ્ચતર લોક તરફ જ આપણે પ્રયાણ કરવાનું છે, તો એ દ્વારા જો આપણે 3 દ્વાર બંધ કરી દઈએ તો એટલીસ્ટ આપણે નરકમાંથી તો બચી જઈએ. એટલા જ માટે ભગવાન શ્રી કૃષ્ણ કહે છે દરેક શાણા મનુષ્ય તેમનો ત્યાગ કરવો જોઈએ. એટલે કે હવે જેમ આપણે રાતના સૂતી વખતે જો આપણે સરસ મજાની હેબિટ બનાવેલી હોય કે ભાઈ આપણે ઘરના દરવાજા અને બારી બારણા બધું બંધ કરતા હોઈએ, તો એકવાર રાતના સૂતી વખતે આપણે એવી તો વિચારવું જોઈએ કે આજે આપણે કઈ એવી ઈચ્છા કેળવી જે આપણા રજોગુણ તમોગુણ વાળી હતી, આપણે એવો ક્યારેક આપણે ગુસ્સો કર્યો કે ન કર્યો, અથવા આપણે ક્રોધને કંટ્રોલમાં રાખ્યો, અથવા તો આપણું લોભિયાપણું બી આપણે એવોઇડ કર્યું. એટલે કે રાતના સૂતી વખતે એકવાર જસ્ટ ખાલી ચેકલિસ્ટ આપણે બનાવી લઈએ તો પણ જેમ આપણો ઘરનો દરવાજો ને બધું સુરક્ષિત થઈ જાય છે, આપણે સરસ રીતે બંધ કરીએ છીએ, તો આપણું જીવન બી કેટલું સરસ મજાનું સુરક્ષિત થઈ જાય. એટલીસ્ટ આપણે નરકમાંથી તો બચી જઈએ કે ભાઈ ચાલો આ 3 ચીજને આપણને જે પ્રમાણે ભગવાન શ્રી કૃષ્ણ કીધેલું છે, 3 ચીજના દ્વાર આપણે હંમેશા બંધ જ રાખવાના છે અને તાળું મારી દેવાનું, ચાવી બી એવી જગ્યાએ ફેંકી દેવાની કે પછી ક્યારે કોઈ દી મળે નહીં, કે જેથી કરીને આપણા નરકમાં તો આપણે ન જઈએ અને આગળ ઉચ્ચતર લોકમાં જવાની આપણે કોશિશ કરીએ. અને જો આપણે ભાગ્યશાળી ને પુણ્યશાળી હોઈએ તો મુક્તિ અને મોક્ષ માટે પણ આપણે લાયકાત મેળવી શકીએ છીએ. અને એવી રીતે આપણે પોતાનું આપણે આત્માનું પતન કરતા બચાવી શકીએ છીએ અને સદગતિ એ રીતે આપણે કેળવી શકીએ છીએ. આ રીતે ભગવાન શ્રી કૃષ્ણ આપણને સોલ્યુશન બતાવે છે કે આ રીતે આપણે આપણા નરકના દ્વાર બંધ કરવા જોઈએ. પછી 22મા શ્લોકમાં કહે છે, હે કુંતી પુત્ર, જે મનુષ્ય નરકના 3 દ્વારોથી બચી ગયેલો છે. હવે ડેફિનેટલી આજે આપણે નિયમ લઈ લેશું કે ભાઈ આપણે પણ 3 દ્વાર આપણા બંધ કરેલા છે અને એનાથી આપણે પોતાની જાતને જેમ આપણે ઘરને બધાને સરસ મજાના સુરક્ષિત રાખીએ છીએ, આપણી જાનને બી પૂરી સુરક્ષિત રાખીએ છીએ, તો આપણી આત્માને બી આપણે એ રીતે સુરક્ષિત રાખવાની છે, કારણ કે હવે એને નરકથી આપણે બચાવી લીધેલો છે. તે પછી શું છે, તે આત્મ સાક્ષાત્કાર કરતા માટે કલ્યાણકારી કાર્ય કરે છે અને પછી ક્રમશ પરમ ગતિ પામે છે. એટલે કે આસ્તે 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 આપણે ઉચ્ચતર લોક તરફ આપણે આગળ વધીએ અથવા તો આપણી પરમ ગતિ પ્રાપ્ત થાય અથવા તો મુક્તિ અને મોક્ષ આપણને પ્રાપ્ત થઈ શકે, જો આપણે આપણા નરકના 3 દ્વારો આપણે સંપૂર્ણ રીતે બંધ કરેલા હોય તો. હવે આપ કીધા પછી ભગવાન શ્રી કૃષ્ણ હવે 23મા શ્લોકમાં કહે છે કે જે મનુષ્યો શાસ્ત્રોની આદેશોની અવહેલના કરે છે અને પોતાની ધૂનમાં આવે તે મનસ્વી વર્તન કરે છે, તે નથી સિદ્ધિ પામતો, નથી સુખ પામતો કે નથી પરમ ગતિ પામતો. હવે આના સંદર્ભમાં જે આપણે 17મો અધ્યાય શરૂ થશે કે આ શ્લોકના સંદર્ભમાં જ હવે અર્જુન પ્રશ્ન પૂછશે કે જે લોકો શાસ્ત્રોની અવહેલના કરે છે અથવા તો પોતાના મન ગણત વિચાર પ્રમાણે આવી રીતે પ્રવૃત્ત થયેલા છે અલગ અલગ કાર્યોમાં ને એમાં, તો એ લોકોના ક્યાં ગુણો ગણાય? એ લોકો સતોગુણી ગણાય, રજોગુણી ગણાય કે તમોગુણી ગણાય? એ રીતે અર્જુન 17મા અધ્યાયમાં પ્રશ્ન પૂછશે, જેના ઉપરથી આપણો ભગવાન શ્રી કૃષ્ણ શ્રદ્ધાત્રય વિભાગ યોગ છે, આપણે 17મો અધ્યાય સરસ રીતે ભગવાન શ્રી કૃષ્ણ આપણને સમજાવશે કે કેવી રીતે શ્રદ્ધા આપણે કેળવી શકાય અને કેવી રીતે આપણે શાસ્ત્રોનું પાલન અને પઠન ને બધું આપણે અધ્યયન ને બધું કરી શકીએ, જેથી અલગ અલગ રૂપે આપણી શ્રદ્ધા કેળવાય છે. જેમાં આપણને ભગવાન શ્રી કૃષ્ણ ખાવાથી શરૂઆત કરશે અને એમાં આપણને યજ્ઞ, તપ અને દાન એ પ્રમાણે હજી 2-3 ચીજો વિશે આપણને બહુ સરસ મજાની આપણને માહિતી આપશે. તો આ રીતે ડેફિનેટલી શાસ્ત્રોની બધાનું પણ આપણે પાલન કરવું જોઈએ. હવે શ્લોકમાં આપણે લઈશું, લાસ્ટ શ્લોકમાં છે ભગવાન શ્રી કૃષ્ણ કહે છે કે આવી રીતે જે લોકો ગુરુ પાસે જઈને પોતાનું શાસ્ત્રો વિદ્યાની બધાનું પાલન પઠન કરી શકે છે અને જ્ઞાન મેળવી શકે છે, એ આપણને સમજાવે છે. તો આ રીતે આપણે અહીંયા 16મો અધ્યાય પૂરો થાય છે. વાંચાકલ્પતરુભ્યશ્ચ કૃપા સિંધુ એવ ચ પતિતાનાં પાવનભ્યો વૈષ્ણવયો નમો નમઃ. હરે કૃષ્ણ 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 હરે હરે, હરે રામ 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 હરે હરે. શ્રીલ પ્રભુપાદ કી જય. શ્રીલ ગોવિંદ. તો આના સંદર્ભમાં જો કોઈ પ્રશ્ન હોય તો આપણે લઈ શકીએ છીએ. હવે હરે કૃષ્ણ. હરે કૃષ્ણ મોક્ષ માતાજી. પંકજ પ્રશ્ન?
જયેશ પ્રભુજી કોઈ પ્રશ્ન? હરે કૃષ્ણ પ્રભુજી. હરે કૃષ્ણ માતાજી બોલો. મારો પ્રશ્ન છે, હમ. પૂછું? હાજી માતાજી પૂછો. આ અધ્યાયના 16મા અધ્યાયના પહેલા શ્લોકમાં ભગવાને આપણે જે 26 દૈવી ગુણો આપણને બતાવ્યા, એમાં એક છે અહિંસા. બરાબર? જો અહિંસા એ દૈવી ગુણ હોય તો પછી ભગવાન શ્રી કૃષ્ણ અર્જુનને યુદ્ધ કરવા માટે કેમ પ્રોત્સાહિત કરે છે? ઓકે કારણ કે હિંસા થવાની છે. ઓકે, બરાબર છે. બહુ સારો પ્રશ્ન છે માતાજી આપનો. પણ હવે આના સંદર્ભમાં છે ને આપણે ડેફિનેટલી આનો જવાબ આપણને આપણે લેવલ 2 માં જો તમે જોડાશો ને તો આપણને બહુ સરસ રીતે મળશે જવાબ. અત્યારે હું સંક્ષિપ્તમાં આપણે જવાબ આપું છું કે ઘણા એવા અપરાધો હોય છે જેને આપણે આતતાઈ કહીએ છીએ, જે આપણા શાસ્ત્રોમાં વર્ણવેલા છે આપણે. અને એ ટાઈમમાં જે યુગ હતો એની આપણે છે જેમાં આપણે મૃત્યુદંડ જ આપણે સજા હતી. તો એ રીતે આપણે કહી શકીએ કે ભગવાન શ્રી કૃષ્ણ આપણને જ્યારે આપણે આતતાઈ એટલે કે આપણી આત્મા ઉપર ને બધા ઉપર જો કોઈ એવી રીતે આપણને એટેક કરતું હોય અને એવા અપરાધ એ લોકોએ કરેલા હોય તો એવા જે ગુના છે અથવા તો એવા જે અપરાધ છે એ આપણે છે ને મૃત્યુદંડને લાયક છે અને એને આપણે એ સજા આપવી જ જોઈએ. અને બીજું એટલા માટે કે ભાઈ અર્જુન ત્યારે ક્ષત્રિય હતો અને ક્ષત્રિય તરીકે એનો ધર્મ બની જતો હતો, એનો સ્વધર્મ બની જતો હતો કે જ્યારે એની સામે કોઈ આવો યુદ્ધનો લલકાર કરે અને યુદ્ધ ભૂમિ ઉપર આવીને આમંત્રણ આપે કે ભાઈ ચાલો હવે આપણે યુદ્ધ કરવાનું છે, ત્યારે એ પ્રમાણે ક્ષત્રિય ધર્મ તરીકે સ્વધર્મ તરીકે પણ અર્જુને લડવું જ જોઈએ. આ બે રીતે આપણે સમજી શકીએ. એટલા માટે ભગવાન શ્રી કૃષ્ણને સ્વધર્મ બી યાદ દેવડાવે છે અને એને એ પણ બધું કહે છે કે આ બધા જે લોકો છે આતતાઈ કરેલા છે ને આ લોકો પ્રમાણે મૃત્યુદંડને લાયક જ છે આપણે. હવે આના સંદર્ભમાં એક આપણે બીજું બી એક્ઝામ્પલ આપું કે આપણે અહિંસા. હવે અહિંસા જેમ કે આપણે શું છે રસ્તે ચાલતા હોઈએ છીએ તો બી આપણા નીચે પગ નીચે ને બધા નીચે કેટલા જીવજંતુઓ ને બધા આવી જતા હોય છે. તો એ શું આપણે હિંસા કરી કહેવાય? કારણ કે એ બધું શું છે આપણે જાણતા અજાણતા બધું જે થાય છે આપણે અહિંસા નો કહેવાય. આપણે એ પ્રમાણે આપણે શું રસ્તા ઉપર ચાલવાનું બંધ કરી દેશું, મૂકી દેશું આપણે શું? તો એવી જ રીતે શું છે અર્જુન જે ક્ષત્રિય હતો જેને યુદ્ધનું લલકારમાં થઈ હતી આપણે, તો શું લડવાનું બંધ કરી દઈએ આપણે? અને એ પણ એવા લોકોની સામે કે જે લોકો એવા આતતાઈ અથવા એવા અપરાધ અથવા ગુના કરેલા હતા. તો એટલા માટે આપણે ભગવાન શ્રી કૃષ્ણ એને કહે છે કે તારે અત્યારે યુદ્ધ લડવું જોઈએ. આ રીતે ભગવાન શ્રી કૃષ્ણને સમજાવે છે. હરે કૃષ્ણ. આના સંદર્ભમાં હજી એક આપણે એક્ઝામ્પલ જોતો હોય તો એવી આપી શકું, જેમ કે આજે માની લો બોર્ડર ઉપર આપણે જમીન ઉપર આક્રમણ કરે, બોર્ડર ક્રોસ કરી જાય અને આપણી ધરતી ઉપર આવીને આપણે આક્રમણ કરે અથવા એને હડપવાની કોશિશ કરે તો શું આપણે ચૂપચાપ હાથ ઉપર હાથ ધરીને બેસી જવાનું? આપણે અહિંસામાં નહીં માનવાનું? ડેફિનેટલી નોટ. કારણ કે એને ખોટું કૃત્ય કર્યું છે તો આપણો પણ એને પડકાર આપવો જોઈએ. આપણે પણ એને સામે ફાઇટ આપવી જોઈએ. ત્યારે આપણે તો એ આપણી અહિંસા નો ગણાય, એ આપણો પોતાનો ધર્મ આપણે નિભાવ્યો કહેવાય. આપણે થેન્ક યુ પ્રભુજી. હરે કૃષ્ણ માતાજી. બીજા કોઈ પ્રશ્ન? જી પંકજ પ્રભુજી કોઈ પ્રશ્ન? દીપિકા માતાજી કોઈ પ્રશ્ન? ચાલો તો આપણે ઘમંડ ને અને અભિમાન ને ટેન્જીબલ લાયબિલિટીઝ અને ઇન્ટેન્જીબલ અસેટ્સ કહી શકાય કોમર્શિયલ લેંગ્વેજમાં? હા, ડેફિનેટલી. કારણ કે કંઈક ની ટેન્જીબલ એસેટ્સ આપણે એટલે કે ઘમંડ એટલે કે શું, જે ચીજ આપણે ટેન્જીબલ એટલે કે શું, જેને આપણે ફિઝિકલ એક્ઝિસ્ટન્સ હોય એવી રીતે. તો ડેફિનેટલી બરાબર છે આપની વાત. અને ઇનટેન્જીબલ એટલે કે જેને આપણે ફિઝિકલ એક્ઝિસ્ટન્સ ન હોય એવી રીતે. તો એ પ્રમાણે અભિમાન આવી ગયું એમાં. એકદમ બરોબર છે આપની વાત પ્રભુજી. એટલે ઇન શોર્ટ ઇન્ટેન્જીબલ અસેટ્સ અને ટેન્જીબલ લાયબિલિટીઝ. હા, બરોબર છે. લાઈફ ની બેલેન્સ શીટમાં કરી શકાય ને? બરોબર છે. બહુ સરસ એક્ઝામ્પલ આપ્યું. હરે કૃષ્ણ. હરે કૃષ્ણ પ્રભુજી.
ચિંતન પ્રભુજી કોઈ પ્રશ્ન? ઓકે, કોઈ પ્રશ્ન તો નથી, પણ તમને એક વસ્તુ કહેવા માંગતો હતો કે ભાગવતમના ક્લાસ અગર પોસિબલ હોય તો તમે ચાલુ કરો તો અમે એમાં જોડાઈએ. પ્રભુજી જોઈએ, અત્યારે તો ધર્મેશ પ્રભુજી લે છે ભાગવતમના ક્લાસ. જે પ્રમાણે આગળ એસાઇનમેન્ટ આપેલા છે એ પ્રમાણે મારે અત્યારે લેવલ 1, લેવલ 3 અને ભક્તિ પરીક્ષા એ પ્રમાણે લેવાનું છે. લેવલ 3 હવે જે ચાલુ થવાનું છે એ ભાઈ તમે લ્યો છો? હા, લેવલ 3 લેવાનું છે. ઓકે. લેવલ 3 માં હું ડાયરેક્ટ જોઈન કરી શકું તમારા કહેવા સજેશન પ્રમાણે? હા પ્રભુજી, ડેફિનેટલી. આપ એકવાર છે ને ધર્મેશ પ્રભુજીને કોન્ટેક્ટ કરી લ્યો. અને મેં તમને આની પહેલા કીધેલું કે આપણે જેમ કે 4-5 વાર ને બધું રિપીટ કરેલું છે, તો ડેફિનેટલી વધારે વાર જ કરેલું છે રિપીટ આપે તો એકવાર ખાલી ધર્મેશ પ્રભુજીને રિક્વેસ્ટ કરીને આપણે લેવલ 3 માં જોઈન કરી શકો છો. ઓકે. અને લેવલ 3 માં જોઈન કરવામાં છે ને ઈ લેવલ 2 નું સર્ટિફિકેટ માંગે છે, તો ઈ નથી મારી પાસે. ઓકે, તો ચિંતન પ્રભુજી આપને બી એ શું રેકમેન્ડ કરીશ, સજેશન આપીશ કે આપ એકવાર ધર્મેશ પ્રભુજીને કોન્ટેક્ટ કરો. એ એકવાર શું છે, આ બધા જે ભક્તો કઈ કારણસર રિપીટર હોય, બધું હોય, પણ અમુક કારણસર સર્ટિફિકેટ મેળવવામાં થોડોક ઓછા હોય છે, એ લોકો એનો પર્સનલ ઇન્ટરવ્યુ લે છે અને ઇન્ટરવ્યુ પછી એમને સેટિસ્ફાય થાય તો તમે લેવલ 3 માં જોડાઈ શકો છો. એ પ્રમાણે ના, ઓનલાઈન એક્ઝામ આપવાની હોય તો આપી શકીશું, એમાં કોઈ પ્રોબ્લેમ નથી. હા, તો બહુ જ સારું. ઓનલાઈન એ બધું આપણે લેવલ 2 નું તમે ક્લિયર કરી લ્યો અને પછી આપણે સર્ટિફિકેટ ને આવી જશે તો કોઈ વાંધો જ નથી. એની ક્વિઝનું લિંક આપણને ક્યાંથી મળશે? એના માટે બી આપણે મારે ખ્યાલથી એકવાર તમે ધર્મેશ પ્રભુજીને જ કોન્ટેક્ટ કરી જો, કારણ કે અત્યારે લેવલ 2 ના જે રેગ્યુલર ક્લાસીસ હતા એ બધા તો કમ્પ્લીટ થઈ ગયા હશે ને એમાં હોત ને તમારે તો તમને લિંક ઓટોમેટિકલી આવી જ જાય છે. જો એમાં નથી અત્યારે કન્ટિન્યુ તો પછી અલગથી કેવી રીતે લિંક છે એનું મને આઈડિયા નથી. કદાચ તમને આપી શકે સજેશન. પ્રભુજી, લેવલ 3 લેવલ 3 નો ટાઈમિંગ શું રહેવાનો? લેવલ 3 આપણે શનિવારે રહેશે. શનિવારે સાંજના 5:30 થી 7:30. એટલે શરૂ થઈ ગયા છે પ્રભુજી ક્લાસીસ? ના માતાજી, હજી લેવલ 3 ને ગ્રુપ ને હજી ફોર્મ નથી થયું, હજી શરૂ થવાના બાકી છે આપણે. એટલે એના ફોર્મ બાકી છે ને હજી? ફોર્મ રજીસ્ટર કરવાનું? હા, એનું ફોર્મ બધું બાકી છે હજી. જી હા, તો એ થવાના હોય ત્યારે જરા એડવાન્સમાં કહેશો, એટલે શું છે કે પેલું થઈ શકે. અને તમે રાજેન્દ્ર પ્રભુજી એક કામ કરો, અત્યારથી છે ને તમે પેલા ધર્મેશ પ્રભુજીને કોન્ટેક્ટ કરી લો, કારણ કે મેં તમને ગઈકાલે જે પ્રમાણે કીધું ને, હવે જે કદાચ નવી સિસ્ટમ આવશે ને એમાં શું છે, આપણે કેવી ટીચરની ગ્રુપમાં સામેલ કરવામાં નહીં આવે, વોટ્સએપ ગ્રુપમાં ને એમાં એ લોકોને અલગ રાખવામાં આવશે. એટલે મને ખબર નહીં પડે, મને પોતાને ખબર નહીં પડે ગ્રુપ ફોર્મ થયું છે કે નહીં. કદાચ એમાં ગ્રુપમાં હોવ જ નહીં, ખાલી મારી પાસે લિંક આવી જશે ને લિંક થી મારે ક્લાસ ની બધા ચલાવવાના રહેશે. ઓકે, તો ધર્મેશ બાબુજીને કોન્ટેક્ટ કરી લઉં છું. હા, બસ એ રીતે. સિલ્વર જુબલી ક્યારે ચાલુ થવાનું છે? એ આપણે સિલ્વર જ્યુબિલી 13 જૂન થી શરૂ થાય છે. કેમ એટલો ગેપ? આ વખતે ગેપ એટલા માટે આપ્યો છે કારણ કે થોડુંક તૈયારી ને બધું વધારે કરવાની છે અને થોડુંક જે પ્રમાણે મેં તમને કીધું ને, આવા બધા 2-3 એવા ઇન્સિડન્ટ્સ થઈ ગયા છે, તો બધું પ્રેઝન્ટેશન ની બધું અલગથી બનશે આપણે આખું, અને ટીચર ને બધાને અલગથી આપણે રાખવામાં આવશે, બાકી ગ્રુપ ને અલગ રાખવામાં આવશે. એટલે થોડી ઘણી બીજી રીતે બધી તૈયારી ને બધી માટે કરવાની છે, એટલા માટે. ઓકે ઓકે. 13 જૂનમાં આપ છો ને 6 વાગ્યા મેં રજીસ્ટર